જ્યાં તુલસીદાસજી વર્ણવે છે કે હિમગીરી ગુહા એક અતિ પાવની તહ સમીપ સુરસરી બહાવની, એટલે કે ત્યાં નજીકમાં ગંગાજી વહે છે અને ગંગાજીના જળનો એ અવાજ અને એટલી સુંદર ગુફા છે તો નારદજીને સમાધિ લાગી નહીં. એટલે એક એવું શસ્ત્ર છે ને કે એ શસ્ત્ર ગમે તેને પાડી શકે. પ્રશંસા, વખાણ. કોઈ બહુ વખાણ કરે ને તો 10 ફૂટ દૂર જતું રહેવાનું, અને ખાસ કરીને કાનથી. કારણ કે આપણા મનુષ્યમાં છે ને એક એવો અવગુણ છે કે આપણે ભલે ગમે ત્યાં દૂર ઊભા હોઈશું પણ આપણા વખાણ થતા હશે ને તો આપણા કાન પહોંચી જશે. અહંકાર બધાને દેખાતો હોય છે, આપણને નથી દેખાતો. એટલે બીજા બધાને તો ખબર જ હોય કે આ અહંકારી થઈ ગયો છે, એટલે થોડા સ્ટોપ થઈ જાય લોકો. સ્ટોપ થઈ જાય. અને ઘણા બધા લોકો એવા પણ હોય કે ટોન્ટમાં તમારા વધારે વખાણ કરે. મહાદેવનું તપ ભંગ કરવામાં પણ કુશળ છું, પણ તમારું તપ ભંગ ના કરી શકે. એટલે મહાદેવને થયું કે આ ભગતમાં જરા અભિમાન આવી ગયું છે, એટલે મહાદેવે એમ કહ્યું કે તમે આ બધું છે ને નારાયણને ના કહેતા, આ નારાયણને ના કહેતા, જે છે એ બરાબર છે એમ. એટલે નારદજીને એમ થયું કેમ ભાઈ, આહો એક સાયકોલોજીકલ પોઈન્ટ છે. કે કોઈને ના કહેતા એટલે આ મારાથી જલન છે અને બરાબર હું તો કહીશ જ. આપણામાં એવું છે, આપણે ઘણીવાર એમ કહીએ ને કે બાળકમાં એવું છે કે એને ના પાડીએ કરીએ. ના, મનુષ્યનો સ્વભાવ એવો છે. કાસાની વાડકીમાં કે કાસાની થાળીમાં તમે ભોજન ના કરી શકો, અને એવું જોયેલું કે એ બહુ પવિત્ર હોય છે તમારે. પણ ભણવામાં એવું આવ્યું છે કે કાંસાની વાડકીની અંદર તમે કોઈ પણ વસ્તુ રાતે રાખો તો સવારે આખું એની જે કિનારી હોય તે ગ્રીન થઈ જાય અને ત્યાં મોર થૂથું નામનું ઝેર બને છે. આજકાલ આપણે જોયું છે કે મિત્રતા, હવે મિત્રતાનું નામ આવે એટલે સૌથી પહેલાં સુદામાનું અને કર્ણનું નામ આવે. પણ એક મિત્રતા એવી પણ હતી જે શ્રી કૃષ્ણ અને દ્રૌપદીની વચ્ચે હતી. અને આજકાલ લોકો ફિમેલ અને મેલની મિત્રતા હોય છે. અમુક લોકો એને ખરાબ ગણતા હોય છે અને અમુક વાર એ લોકોને પણ એની મર્યાદા ખબર નથી હોતી. તો હેલો એવરીવન, વેલકમ ટુ માય શો પોડકાસ્ટ વિથ શિવ. આઈ હોપ તમે બધા સારા હશો. આજે આપણે જે ટૉપિક પર વાત કરવાના છે, આપણા સનાતન સંસ્કૃતિમાં ઘણા બધા વેદો પુરાણો આવેલા છે અને એ વેદો પુરાણોને કથાના માધ્યમથી આપણા સુધી પહોંચાડે છે. એ કથાઓને સમજી અને તમારા સુધી સમજાવીને પહોંચાડવા માટે આપણા સમાજની અંદર કથાકાર છે. તો આજે આપણી જોડે એવા જ એક કથાકાર છે જેમનું નામ છે અર્ચના દીદીજી, જે કૃષ્ણ ભગવાનની ભક્તિ કરે છે અને એમ પણ કહી શકાય કે કૃષ્ણ ભગવાનના ગોપી છે. તો આજે એમની સાથે કથાઓ વિશે, કથાના મહત્ત્વ વિશે, કૃષ્ણ ભગવાન વિશે, કૃષ્ણ ભગવાનની લીલાઓ વિશે ઘણી બધી વાતો કરવાના છે. તો આ ટૉપિક તમને બહુ જ ગમશે, તમને આ એપિસોડમાં મજા આવશે. તો આ એપિસોડ છેલ્લા સુધી જોજો. અને હજુ પણ તમે અમારી ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો પ્લીઝ અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરો. તો ચાલો મળીએ આપણે અર્ચનાજીને અને વાતો કરીએ કૃષ્ણ ભક્તિની. હલો અર્ચનાજી, કેમ છો તમે? બસ મજામાં, આપ કેમ છો? બસ મજામાં. હવે કથાઓની વાત આવે, આપણે પહેલેથી જ જોયું છે કે આપણે નાના હતા તે વખત પણ જ્યારે આપણા ઘરના વડીલો આસ્થા ચેનલ ચાલુ કરે એટલે યંગસ્ટર સીધા ઊભા થઈને રૂમની અંદર જતા રહે અને એ લોકોને કથાઓમાં બહુ રસ હોતો નથી. પણ મને ખબર છે ત્યાં સુધી તમે જો યંગ એજમાં કથાઓ સાંભળો તો એનું મહત્ત્વ કંઈ અલગ જ છે. તો અમે તમારા સાથેથી, તમારા પોઈન્ટ ઓફ વ્યૂથી જાણવા માગીશું કે કથાનું શું મહત્ત્વ છે અને ફાયદો શું છે એનો. આપણે કથાને સમજતા નથી. આપણા મગજમાં એક એવી મેન્ટાલિટી બની ગઈ છે કે કથા એટલે માત્ર વાર્તાઓ, કે ભગવાન શ્રી રામ કે ભગવાન શ્રી કૃષ્ણ આ પૃથ્વીલોક પર આવ્યા ને શું કરીને ગયા, બસ એટલું. પણ ખરેખર કથાનો અર્થ એ નથી. કથાનો અર્થ છે કે એ આપણા માટે શું મૂકીને ગયા, આપણને શું શીખવાડીને ગયા. આજે આપણે ભગવાન શ્રી રામને જોઈએ તો ઘણા બધા લોકોને તમે કમેન્ટ કરતા સાંભળતા હશો કે ભાઈ શ્રી રામ જેવું તો ના થવાય, કારણ કે શ્રી રામ એ શ્રી રામ હતા, એમના જેવી મર્યાદાનું પાલન ના થાય. હું એમ કહું છું કે એટલું બધું ના શીખશો, પણ ખાલી એટલું શ્રી રામ પાસેથી શીખો કે શ્રી રામના જીવનમાં કંઈ પણ પ્લાનિંગ સાથે નથી થયું.
જે કંઈ પણ થયું છે એ રેન્ડમલી જેમ આપણી લાઈફમાં પ્રગટ થઈ જાય છે ને કે આપણે ખુશી ખુશી લાઈફ ચાલતી હોય ને અચાનક કોઈક પ્રોબ્લેમ આવી જાય, તો એવું જ હતું કે શ્રી રામ આનંદથી જીવી રહ્યા હતા અને અચાનક એક રાતની અંદર આખું જીવન પરિવર્તિત થઈ ગયું. રાજા બનનાર રામ એ વનવાસી થઈ ગયા અને એનો એમણે સહર્ષ સ્વીકાર કર્યો. તો એ પોઝિટિવિટી જે શ્રી રામની સકારાત્મક દ્રષ્ટિ છે એ આપણે આપણામાં લાવી લઈએ ને તો પછી રામકથા સાંભળેલી સફળ થાય. અને એ રામકથામાં દરેક જગ્યાએ જ્યારે શ્રી રામ પર મુસીબત આવે અને તે સમયે કઈ રીતે એના સાથે ડીલ કરે છે, કઈ રીતે એને હેન્ડલ કરે છે એ સિચ્યુએશનને, આ બધું જાણવું જરૂરી છે. એમ જ શ્રી કૃષ્ણ છે. તો હવે શ્રી કૃષ્ણ એટલે તો કઈ પૂર્ણ પુરુષોત્તમ, એ જે ધારે એ કરી શકે, એક ચૂટકી વગાડતામાં એ કંઈ પણ કરી શકે, પણ છતાંય જન્મ લેતાના સાથે માતા પિતાને છોડવા પડે છે અને સૌથી વધારે પ્રેમ કરનારા વ્રજવાસીને છોડવા પડે છે. ને ખાલી વ્રજ જ એક એવી જગ્યા હતી કે જ્યાં બધા એમ કહેતા કે અમે શ્રી કૃષ્ણનું ધ્યાન રાખીએ, અમારો લાલો, અમારો નંદનંદન, અમારો માખણ ચોર, એને કાંઈ ના થવું જોઈએ. વ્રજથી નીકળ્યા પછી બધાની એવી આશા હતી કે કૃષ્ણ અમારું ધ્યાન રાખે, એ અમને સાચવે, એ છે તો અમને કાંઈ નહીં થાય. તો વધારે શ્રી કૃષ્ણને પ્રેમ કોણ કરતું? એ જ ને, જે એમને સાચવવા માટે તત્પર રહેતા, જે આશા ના રાખતું. હા, પણ છતાંય શ્રી કૃષ્ણને એમને છોડવા પડે. તો જ્યારે આપણે આ સમયની અંદર ખાસ કરીને કલયુગમાં તો આપણે સંસાર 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 અને સંસાર છૂટતો નથી, આ આપણે બધાના મોઢે સાંભળીએ છીએ. બહુ દુઃખ છે, બહુ તકલીફ છે, પણ છૂટતો નથી. બહુ દુઃખ છે, બહુ તકલીફ છે, પણ કઈ રીતે ડીલ કરવું, કઈ રીતે લાઈફમાં આગળ વધવું, કઈ રીતે દરેક સિચ્યુએશનમાં શાંત રહેવું, કઈ રીતે ડિપ્રેશન અને સ્ટ્રેસથી દૂર રહેવું, આ આપણને નથી ખબર અને કૃષ્ણ શીખવાડે છે. જો કદાચ શ્રી કૃષ્ણ જે પ્રમાણેના વ્યક્તિત્વ છે એ ના હોત તો આમ આપણે નોર્મલ જોવા જઈએ ને તો શ્રી કૃષ્ણ સૌથી વધારે ડિપ્રેશનમાં હોત. પણ એ સામાન્ય વ્યક્તિ નથી, એ પૂર્ણ પુરુષોત્તમ છે ને એ એમણે સાબિત કર્યું છે. પૂર્ણ પુરુષોત્તમ એમ નથી થવાતું. આપણને એમ થાય કે એ તો ભગવાન હતા ને કંઈ પણ કરી શકતા હતા, પણ તે છતાંય એમના સામે દરેક પ્રકારની સિચ્યુએશન હતી. તે છતાંય અમુક જગ્યાએ એમના હાથ એવા બંધાયેલા હતા કે એ કંઈ નહોતા કરી શકતા. જેવી રીતે કે જ્યારે પ્રદ્યુમ્નનું હરણ થઈ જાય, પોતાના બાળકને જ્યારે કોઈ લઈ જાય અપહરણ કરીને, તો એ તો પૂર્ણ પુરુષોત્તમે કંઈક તો કરવું જોઈએ ને, પણ એ નહોતા કરી શકતા. ને એમને બેસવાનું જ હતું, એમને રાહ જોવાની જ હતી. તો આ બધું જ જે સર્વાઈવ કરી ગયા એ પૂર્ણ પુરુષોત્તમ છે. અને જો એમને આપણે આપણા આઈડલ બનાવી દઈએ, હું એવું માનું છું કે આઈડલ એવા વ્યક્તિને બનાવવા જોઈએ કે જેમના ગુણ અવગુણ માટે તમે ખોટી આર્ગ્યુમેન્ટ ના કરી શકો. તો આઈડલ જો શ્રી કૃષ્ણને જ બનાવી દઈએ તો આપણે ઘણું બધું શીખી શકીએ છીએ. એટલે આ જે કથાઓ છે ને એ માત્ર વાર્તા નથી, કારણ કે આ વસ્તુ પણ એવી જ છે કે તમે જેટલા એમાં ડીપ ઉતરશો, જેટલું વાંચન, જેટલું ભણતર. અત્યારે લોકોના મગજમાં એક બહુ મોટી મિસઅન્ડરસ્ટેન્ડિંગ છે કે કથા કરવી એ કોઈ મોટી વસ્તુ નથી. પણ હું કહીશ કે હા, તમે પણ કરો, પણ એના માટે તમે જેવી રીતે તમારા કામમાં સમય આપો છો, એનર્જી આપો છો, તમે મગજને ઘસો છો, એવી રીતે દરેક કથાકાર, દરેક જ્ઞાની સંત, દરેક એ વ્યક્તિ જે આ સંસ્કૃતિને આગળ વધારવા માંગે છે એ બધા સમય આપે છે. એ બધા એની પાછળથી કંઈક ને કંઈક નવું શોધે છે. આ સમય પ્રમાણે, આ સમયમાં લોજિક જોઈએ છે, આ સમયમાં સાયન્સ જોઈએ છે, ફેક્ટ જોઈએ છે. તો આ બધા ફેક્ટ અને લોજિક્સ ત્યાં શાસ્ત્રમાં વાંચીને, એના સાથે કમ્પેરેટિવ બુક્સને વાંચીને શોધવા પડે છે ને પછી પબ્લિક સુધી પહોંચાડવામાં આવે છે. એટલે આમાં બહુ એનર્જી યુઝ થાય છે, પણ એમાં કથાકારને પોતાને ઘણું શીખવા મળે છે. અને જો કોઈ પણ વ્યક્તિ ધ્યાનથી સાંભળે, અને વધારે નહીં એમ કહેવાય કે 7 દિવસમાં 4 કલાકે વ્યક્તિ જ્યારે આપતું હોય ત્યારે એમાંથી વધુ નહીં પણ 4 વાત જો જીવનમાં ઉતારી લે ને તો પણ એનું જીવન સફળ થઈ જાય. એવી કથા છે. ઓકે,
તો યંગસ્ટરોએ તો આ સાંભળવી જ જોઈએ કથા. બિલકુલ સાંભળવી જોઈએ. તો જ એ દરેકે દરેક સિચ્યુએશનને હેન્ડલ કઈ રીતે કરવી એ બહુ ઇઝીલી શીખી શકશે. ઓકે. આ બધું સ્કૂલમાં નથી શીખવવામાં આવતું. આપણને સ્કૂલમાં ઓનલી બુક્સનું નોલેજ આપવામાં આવે છે. કથા શું છે? તો કથામાં બુકના સાથે સાથે આજુબાજુનું બધું જ કવર કરવામાં આવે છે, કે એમાં જે એના સાથેની કમ્પેરિઝનની સ્ટોરીઝ કહેવામાં આવે છે, એમાં જે સોશિયલ મીડિયાની વાતો કરવામાં આવે છે, એમાં જે સાયકોલોજીની વાતો કરવામાં આવે છે. આ કેમ કરવામાં આવે છે? કે માણસને સમજાય કે એ ક્યાં અટકે છે અને ક્યાંથી એ ફૂલ સ્ટોપ લગાડીને આગળ વધી શકે કે અલ્પવિરામ મૂકીને આગળ વધી શકે. એ કથા શીખવાડે છે. ઓકે. ખૂબ જ સરસ તમે કીધું. હવે આપણે કથાઓ સાંભળીએ તો તમારી કોઈ પ્રિય કથા હોય જે તમને અંદરથી પ્રિય લાગતી હોય અને એ સોશિયલ મેસેજ બહુ સ્ટ્રોંગ આપતી હોય, એવી કથા કોઈ કહો અમને. આમ તો ભગવાનની દરેક કથા મને પ્રિય છે, પણ મને નારદજીની એક વાત એ બહુ પ્રિય છે. એક કથા છે જે રામચરિત માનસમાં પણ આવે છે અને શ્રીમદ ભાગવતમાં પણ આવે છે. અને એ કથા મને પ્રિય હોવાનું કારણ એક જ છે કે નાનપણથી એ કથાએ મારા માનસ પર બહુ મોટી છાપ છોડી છે. અને જ્યારે ક્યારેક પણ લાઈફમાં એવું લાગે ને કે અભિમાન આવી રહ્યું છે, કે એવું લાગે કે નાસીપાસ થઈ રહ્યા છીએ, કે હવે અંડર કોન્ફિડન્ટ ફીલ થઈ રહ્યું છે, ત્યારે હું હંમેશા આ કથાને યાદ કરતી હોઉં. તો એ કથા એવી છે કે દેવર્ષિ નારદજી એટલે સ્વયં નારાયણના અંશ અવતાર, અને નારદજી એટલે એક એવા વ્યક્તિ કે જેમની વાતને કોઈ રદ ના કરી શકે. એમનું નામ જ છે નારદ, કે એમની વાતને કોઈ રદ ના કરી શકે. દરેક વ્યક્તિ એમની વાતને સ્વીકારે અને એના પર વિચાર કરે કે આમણે કહ્યું છે તો કંઈક તો હશે જ એમ. અને ભગવાનની દરેક લીલામાં સૌથી વધુ સહાયક એ નારદજી. ક્યાંક પણ કઈ અટકી હોય ને તો નારદજી એ વાતને આમ જરા આગળ વધારી એવા નારદજી છે. તો એ નારદજીને દક્ષ પ્રજાપતિનો શ્રાપ છે કે એ ક્યાંય પણ કોઈ પણ એક જગ્યાએ ટકી ના શકે. અને એ નારદજી એક દિવસ ફરતા ફરતા હિમાલયની એક ગુફામાં જાય છે, જ્યાં તુલસીદાસજી વર્ણવે છે કે હિમગીરી ગુહા એક અતિ પાવની તહ સમીપ સુરસરી બહાવની. એટલે કે ત્યાં નજીકમાં ગંગાજી વહે છે અને ગંગાજીના જળનો એ અવાજ, અને એટલી સુંદર ગુફા છે. તો નારદજીને સમાધિ લાગી ગઈ. હવે નારદજીને સમાધિ લાગે એટલે અઘરી વસ્તુ છે, અને સૌથી વધારે ચિંતા થાય દેવરાજ ઇન્દ્રને. હવે દેવરાજ ઇન્દ્ર દેવતાઓના રાજા છે, આપણે જાણીએ છીએ, પણ એ માત્ર સ્વર્ગમાં નથી, આ કલયુગમાં સંસારમાં પણ ઇન્દ્ર ઘણા છે. કઈ રીતે? તો પોતાના પાસે વધુ હોય તે છતાં એમના નજીકનું કે દૂરનું કોઈ કંઈક કરે ને તો એમને એવું જ લાગે કે આ મારા માટે જ છે. અને ઘણા લોકોને તમે જોતા હશો કે તમે બે જણ વાત કરતા હશો ને એમને એવું જ લાગે દૂર ઊભા આ મારી જ વાત કરે છે. ઇનસિક્યોરિટી. હા, દેવરાજ ઇન્દ્રને આવી બહુ ઇનસિક્યોરિટી છે કે કોઈ તપસ્યા કરે એટલે એમ થાય કે આ મારું સ્વર્ગ પડાવી લેશે. એટલે નારદજી ધ્યાનમગ્ન થયા એટલે દેવરાજ ઇન્દ્રને થયું કે હવે કંઈક તો કરવું પડશે. એટલે એમણે કામદેવને મોકલ્યા કે તમે જાઓ નારદજીનું તપ ભંગ કરાવો. નારદજી પાસે પહોંચ્યા, બધું જ અપ્સરાઓને લઈને, વસંત ઋતુને લઈને નૃત્ય કર્યું, બધું કર્યું, પણ નારદજીનું ધ્યાન ભંગ થયું નહીં. એટલે એક એવું શસ્ત્ર છે ને કે એ શસ્ત્ર ગમે તેને પાડી શકે. પ્રશંસા, વખાણ. કોઈ બહુ વખાણ કરે ને તો 10 ફૂટ દૂર જતું રહેવાનું. અને ખાસ કરીને કાનથી, કારણ કે આપણા મનુષ્યમાં છે ને એક એવો અવગુણ છે કે આપણે ભલે ગમે ત્યાં દૂર ઊભા હોઈશું પણ આપણા વખાણ થતા હશે ને તો આપણા કાન પહોંચી જશે. મારી વાત કરો છો? હા, ના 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 ના, હું તો એવું નથી. પણ અંદરથી આપણને જે આનંદ થાય છે ને એ અમુક લિમિટ સુધી સારો છે, અને પછી એ આનંદ અભિમાન આપી દે. પછી કેવું થાય કે જ્યારે એક જ વાતમાં એકથી વધારે વ્યક્તિ આપણા વખાણ કરે ને એટલે આપણને એવું થઈ જાય કે હું બધી જ વાતમાં સારો છું કે સારી છું, હું બધી જ વાતમાં પરફેક્ટ છું જો લોકો મારા વખાણ કરે છે. અને ત્યાં આપણી પ્રોગ્રેસ અટકી જાય.
પ્રશંસા રૂપી શસ્ત્રથી એવો એક અહંકાર આવે કે પછી આપણી પ્રોગ્રેસ અટકી જ જાય. કેમ? કારણ કે આપણે અંદર કંઈ કરીએ જ નહીં, એફર્ટ્સ નાખીએ જ નહીં. કારણ કે આપણને એક માઇન્ડસેટ થઈ જાય કે ના, હું તો બરાબર જ છું. જો અહંકાર બધાને દેખાતો હોય છે, આપણને નથી દેખાતો. એટલે બીજા બધાને તો ખબર જ હોય કે આ અહંકારી થઈ ગયો છે, એટલે થોડા સ્ટોપ થઈ જાય લોકો. હા, સ્ટોપ થઈ જાય. અને ઘણા બધા લોકો એવા પણ હોય કે ટોન્ટમાં તમારા વધારે વખાણ કરે કે ના ના, તમારા જેવું તો કોઈ છે જ નહીં. એટલે આપણને તે સમયે એમ કહેવાય કે અભિમાન આપણને આંધળા બનાવે, કે તે સમયે આંખ પર એવી પટ્ટી લાગી ગઈ હોય કે આપણને એમ લાગે કે બનતું હશે, હું તો આમ જ છું, હું તો ખોટું કરું જ નહીં. એટલે નારદજીના ગળામાં જઈને ફૂલોની માળા પહેરાવી. આ અમને કથાકારોને બધા બહુ ફૂલોની માળા પહેરાવે. એટલે આમ એ ખરેખર એવું છે કે વ્યાસ ગાદીનું મહત્વ છે કે એ પુષ્પમાળા કથાકારને પહેરાવે. પણ એ પહેરાવતી વખતે હંમેશા ભગવાનને કહેવાનું કે આ ફૂલની માળા ગળામાં જ રહે, માથે ના ચડે. કારણ કે એ ગમે તેને પહેરાવે ને તો આ ફૂલોની માળા, ફૂલ બહુ કોમળ છે પણ એ કામ બહુ કઠોર કરે છે. એટલે નારદજીને આમ પુષ્પમાળા પહેરાવીને કહ્યું કે અરે દેવર્ષિ, તમે તો કેટલા મહાન, કેટલા તપસ્વી, તમારી તપસ્યા તો કેવી કે મેં મહાદેવનું તપ ભંગ કરી દીધું પણ તમારી તપસ્યા હું ભંગ ના કરી શક્યો. હવે આ કેટલી મોટી વાત થઈ ગઈ ને. કોમ્પ્લિમેન્ટની પણ હદ હોય. આ કેટલું મોટું કોમ્પ્લિમેન્ટ થઈ ગયું. હા, કે મહાદેવનું તપ મેં ભંગ કર્યું પણ તમારું ના કરી શક્યો એમ. એટલે એ જે કમ્પેરિઝન બહુ મોટું થઈ ગયું. એટલે નારદજીને પણ એમ થયું કે મારી એવી તપસ્યા, વાત તો સાચી છે. એટલે નારદજીના મનમાં પણ એ અભિમાન ધીરે ધીરે ઘર કરવા લાગ્યું. અને નારદજી પછી નારાયણ નારાયણ કરતા સૌથી પહેલા મહાદેવ પાસે જ પહોંચ્યા. એટલે નારદજીને આવતા જોયા એટલે શિવજીને એમ થયું કે ચાલો આજે તો સરસ ભગવાનની વાતો કરીશું, સંત આવે છે એટલે સત્સંગ થશે. પણ જેવા નારદજી આવ્યા અને ભગવાને ઊભા થઈને સ્વાગત કર્યું ને પૂછ્યું કે કેમ ઘણા દિવસથી દેખાતા નહોતા નારદજી, ક્યાં ગયા હતા? એટલે નારદજીએ આ આખી કથા શરૂ કરીને કે કામદેવે કહ્યું કે હું તો મહાદેવનું તપ ભંગ કરવામાં પણ કુશળ છું પણ તમારું તપ ભંગ ના કરી શક્યો. એટલે મહાદેવને થયું કે આ ભગતમાં જરા અભિમાન આવી ગયું છે. એટલે મહાદેવે એમ કહ્યું કે તમે આ બધું છે ને નારાયણને ના કહેતા, આ નારાયણને ના કહેતા, જે છે એ બરાબર છે એમ. એટલે નારદજીને એમ થયું કેમ ભાઈ, આહો એક સાયકોલોજીકલ પોઈન્ટ છે. હા, કે કોઈને ના કહેતા એટલે આ મારાથી જલન છે અને બરાબર હું તો કહીશ જ. આપણામાં એવું છે, આપણે ઘણીવાર એમ કહીએ ને કે બાળકમાં એવું છે કે એને ના પાડીએ કરીએ. ના, મનુષ્યનો સ્વભાવ એવો છે, એને જે વસ્તુ કરવાની ના પાડો ને એ પહેલા કરે. એમ કીધું હોય કે ભાઈ ગણેશ ચોથનો ચંદ્રમા નહીં જોવાનો, હું તો જોઉં છું શું થાય. અરે ભાઈ પણ નહીં જોવાનું, હે ને. એના પાછળ લોજિક છે, એના પાછળ કારણ છે કે ભાઈ એ દિવસે તમે ચંદ્રમા જોશો તો પછી તમારી પણ ચંદ્રમા જેવી જ દશા થશે. બરાબર. ઘણી બધી આપણી જે પ્રાચીન કાળની વાતો છે તે પણ ભગવાન જોડે કે થોડા બીક રૂપે એમ કઈ જોઈન કરી શકે. સાયન્ટિફિક રીઝન હોય છે અને જે લોકો નથી માનતા એટલે આ રીતે આપણને પ્રેઝન્ટ કરી છે. ઘણી બધી એવી વસ્તુ છે. એક મેં જોયું તો એક કાસાની વાડકીમાં કે કાસાની થાળીમાં તમે ભોજન ના કરી શકો અને એવું જોયેલું કે એ બહુ પવિત્ર હોય છે તમારે. પણ ભણવામાં એવું આવ્યું છે કે કાસાની વાડકીની અંદર તમે કોઈ પણ વસ્તુ રાતે રાખો તો સવારે આખું એની જે કિનારી હોય તે ગ્રીન થઈ જાય અને ત્યાં મોર થૂથુ નામનું ઝેર બને છે. હા, એટલે એ તમે ભોજન કરી શકો પણ ઇન્સ્ટન્ટ કે અત્યારે લઈને તમે અત્યારે જમી શકો પણ તમે એને સ્ટોર ના કરી શકો. એટલે પવિત્ર કરી દીધું કે ભાઈ પવિત્ર છે, તમારે ધોવાનું જાતે ધોવાનું જાતે અને એવી રીતે. એટલે લોજિકલી સમજાયું છે ડેફિનેટલી. હા, એટલે આ કેવું છે ને કે મનુષ્ય સ્વભાવ એવો છે કે ના પાડીએ એ પહેલા કરવાનું. એટલે નારદજીને એમ કહ્યું કે નારાયણને નહીં કહેતા એટલે કે હું તો કહીશ. એટલે સીધા ત્યાંથી વૈકુંઠ જ ગયા. અને જેવા ગયા એટલે નારાયણ છે ને બહુ અઘરા છે. આમ શાસ્ત્ર તો એમ કહે છે, ઇવન ભગવાનના ભક્તો પણ એમ કહે છે કે જ્યાં સમગ્ર સંસારની બુદ્ધિમત્તા પૂરી થાય છે ત્યાંથી નારાયણની શરૂ થાય છે. અને એ બહુ અઘરા છે એમને હેન્ડલ કરવા. એ જેટલા કોમળ છે, જેટલા દયાળુ છે એટલા જ નટખટ પણ છે.
ને એટલે કૃષ્ણ બનીને જ્યારે નારાયણ આવે ને તો પૂર્ણતા લઈને આવે છે. તો એમાં શ્રી કૃષ્ણની સમજદારી પણ છે, નટખટપણ પણ છે, એ ગોપીઓને જેટલી હેરાન કરે છે એટલો પ્રેમ પણ કરે છે, એ જેટલો આનંદ અને જેટલી મસ્તી વ્રજમાં કરે છે એટલા જ સિરિયસ એ દ્વારિકાના રાજા છે, એ એટલા જ સમજદાર છે, અને એ એટલા જ્ઞાની છે, એટલા મોટા મોટિવેશનલ સ્પીકર છે કે અર્જુનને એ સમયમાં જ્યારે યુદ્ધની વાત થઈ રહી હતી ને અર્જુન જ્યારે હારીને બેસી જાય તો કૃષ્ણ એને હેન્ડલ કરી શકે છે. એટલે એ પૂર્ણતા લઈને પ્રભુ જન્મ્યા છે. એટલે નારાયણે જેવા નારદજી આવતા જોયા એટલે ઊભા થઈને, અરે આવો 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 દેવર્ષિ, તમે તો ક્યાં હતા? અને પોતાના સિંહાસન પર બેસાડ્યા અને લક્ષ્મીજીને બોલાયા અને સ્વાગત કર્યું. એટલે નારદજી તો ઓર વધારે ફૂલી ગયા કે જો મારું કેવું સ્વાગત થઈ રહ્યું છે. એટલે પૂછ્યું નારાયણે કે ક્યાં હતા આટલા દિવસ? એટલે કે આવી રીતે મને ધ્યાન લાગી ગયું હતું. કામદેવ પણ બિચારો મારું ધ્યાન ભંગ કરી શક્યો નહીં, અને મહાદેવ કરતાં પણ વધારે પ્રગાઢ મને સમાધિ લાગી ગઈ હતી. એટલે આ સાંભળ્યું ને એટલે નારાયણને આમ અંદર અંદર ખૂબ આનંદ થયો કે આજે ભગત સાથે રમવાની મને મજા આવશે. એટલે એમને થયું કે આ બીજ કે ઘણીવાર આપણે જોતા હોઈએ ને કે આપણે શરૂઆત કરીએ ને પહેલું પગથિયું ચડ્યા હોય ને આપણે પડીએ ને, બીજું ચડવા જતા હોય ને આપણે પડીએ, વારંવાર આપણે પડીએ તો આપણને એમ થાય કે આ ભગવાન મને સપોર્ટ કેમ નથી કરતા, આ મારું કંઈ થતું કેમ નથી, મને સફળતા કેમ નથી મળતી. પણ હું હંમેશા એક વાત માનું છું કે ભગવાન આપણને પાત્ર બનાવ્યા વગર કાંઈ આપતા નથી. એ આપણને વારંવાર જો પાડે છે, જો વારંવાર આપણને નિષ્ફળ કરે છે, એનો અર્થ કે આપણને હજી સારા પાત્ર બનાવી રહ્યા છે, હજી મજબૂત પાત્ર બનાવી રહ્યા છે. કારણ કે ઘણીવાર એવું હોય છે કે માણસને મળી જાય અને જો એની પાત્રતા ના હોય ને તો ના એ એનો સાચો ઉપયોગ કરી શકે છે, ના એની કદર કરી શકે છે. એટલે ચાહે ધન હોય, એ સફળતા હોય, એ વિદ્યા હોય, ઇવન એ ભક્તિ હોય, એના માટે ભગવાન આપણને પાત્ર બનાવે છે. આપણે ભક્તિ કરવાની તમે શરૂઆત કરશો ને એટલે તમને ગમતી વસ્તુ મળશે. આપણે ખુશ થઈ જઈએ, જો ભગવાન મારા પર કેટલા પ્રસન્ન છે કે ભક્તિ કરવાની આજથી શરૂઆત કરીને આજથી જ મને ગમતું મળી ગયું. ના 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 ના, એ એમ કે છે કે તું ભાઈ દૂર જ રહે હજી એમ. પણ એ સમયે આપણને ભગવાને જે બુદ્ધિ આપી છે ને, અને આ જે શાસ્ત્ર આપ્યા છે, જો શાસ્ત્ર વાંચીશું ને તો આપણને જાણકારી મળશે, અને એ જાણકારીનો આપણે સાચા સમયે ઉપયોગ કરી શકીશું. તો જ્યારે શાસ્ત્રમાં કહ્યું છે કે જ્યારે પણ ભગવાન પોતાના ભક્ત સાથે રમત કરતા હોય ને ત્યારે રમકડા બહુ ફેંકે. એટલે જેવી રીતે એક માતા પોતાના બાળકને રડતું જોઈને રમકડું આપે ને પોતાના કામમાં લાગે, બાળક એ રમકડાથી થાકે એટલે ફરી રડે, ફરી માતા બીજું રમકડું આપે. ભગવાન એ જ કરે છે કે સંસાર રૂપી રમકડા આપણને આપ્યા જ કરે છે. આપણને ગમતી જોબ મળી ગઈ, આપણને તમને ગમતી પત્ની કે પતિ મળી ગયા, તમને ગમતા સંતાન મળી ગયા, મિત્ર મળી ગયા, તમને ગમતો સમય મળી ગયો ફરવા જવાનું. આપણને એમ લાગે કે હું કેટલો સુખી છું, પણ ભગવાન આપણને રમકડા આપી આપીને વ્યસ્ત કરી રહ્યા છે. હવે આપણે જો શાસ્ત્રને જાણતા હોઈશું તો આપણને ખબર હશે કે આ રમકડામાં મારે આંધળા નથી થવાનું. આપણામાં કહ્યું છે ધર્મ, અર્થ, કામ, મોક્ષ. ઘણા લોકો આ જે સિક્વન્સ છે ને એને આગળ પાછળ કરી નાખે છે. આનું કારણ છે ધર્મ એટલે કે નીતિ. નીતિમાં રહીને તમે અર્થ ઉપાર્જન કરો એટલે કે તમે ધન કમાવો. જો આપણા કોઈ પણ શાસ્ત્રની અંદર ધન કમાવા માટે મનાઈ નથી. આપણા કોઈ પણ શાસ્ત્રની અંદર કામ કરવા માટે, પોતાના પરિવારના પોષણ માટે ક્યારેય મનાઈ કરવામાં નથી આવી. એ તો ઉપરથી એમ કહે છે કે જ્યાં સુધી તમારામાં શક્તિ છે તમારા શરીરમાં, ત્યાં સુધી તમે ખૂબ સારી રીતે અર્થ ઉપાર્જન કરી. જેટલો અર્થ છે એટલે કે જેટલું ધન છે એની મર્યાદામાં કામ એટલે ભોગ. હવે આપણી અંદર આપણી કેપેસિટી છે 25,000 ફોનની અને આપણે જોઈએ છે 2 લાખનું. બરાબર, મર્યાદા બહાર આપણે ગયા અને પછી જો આપણે કંઈક ભોગવવાનું આવે તો આપણે ભગવાનને દોષ ના આપી શકીએ. ના આપણે આપણા ભાગ્યને દોષ આપી શકીએ. આપણા મનુષ્યમાં ભગવાને કહ્યું છે દદામી બુદ્ધિ યોગત્વમ. ભગવાને આપણામાં મનુષ્યમાં બુદ્ધિ મૂકી છે ને એનો ઉપયોગ કરીને આપણે સારામાં સારું કરી શકીએ છીએ.
આ વસ્તુ હમણાં બહુ જ ચાલે છે. લોકો દેખાદેખીની અંદર જે ના હોય પેલા કે ને આપણે કે ચાદર નાની હોય ને પગ હા લંબાવે એમ કહેવાય કે કોઈનો મહેલ જોઈને પોતાની ઝૂંપડી તોડવી નહીં. યસ એક્ઝેક્ટલી આ ચાલે અને છે આ અત્યારે. ચાલે છે અને અત્યારે. હમણાં તો મેરેજ સિઝન છે અને મેરેજમાં આપણે જોઈએ છે કે લોકો કેટલા ખર્ચા કરે છે અને નથી હોતા તો પણ તો કરે પણ છે. કરે છે. અને હું તો ઘણી વખત એમ કહેતી હોઉં છું ઇવન કથામાં પણ કે શું મળશે તમને. હા. પહેલી વસ્તુ કે મેરેજ લગ્ન છે ને એ બહુ પવિત્ર અને બહુ અલગ પ્રકારનો સંબંધ છે. ભગવાને પોતે જ્યારે પોતાની પત્નીઓનું પાણી ગ્રહણ કર્યું છે ત્યારે પણ ખૂબ સાદાઈથી કર્યું છે. તમે સાંભળ્યું કે ભગવાન રામના લગ્નમાં કરોડો સોના મહોરોનો ખર્ચો થઈ ગયો, કે શ્રી કૃષ્ણ તો જો કે જાન લઈને ક્યાંય ગયા જ નથી, એ તો ક્યાંક ફરવા ગયા હોય ને લગ્ન કરીને આવી જાય. તો અત્યારે જે ચાલી રહ્યું છે ને કે પૈસાનો વ્યય, ધનનો વ્યય, આપણને એમ થઈ ગયું છે કે ના અમારી મેમરીઝ બનવી જોઈએ, અમારા ફોટા પડવા જોઈએ, અમને આટલું ગ્રાન્ડ વેડિંગ મળવું જોઈએ. ના, તમે બંને બસ એકબીજાને સાચી રીતે સમજો, બરાબર છે. અને તમારા બંનેના પરિવારજનો જ્યારે જોડાઈ રહ્યા છે તો ભવિષ્યમાં તમે એને નિભાવી શકશો. અત્યારે તો કેવું છે, નથી ગમ્યું છૂટાછેડા, રમત છે કાંઈ, બરાબર, આ રમત કરી નાખી છે અત્યારે. અને આવું ને આને આજ જો રહ્યું ને તો ભવિષ્યમાં આ સંબંધ જ નહીં રહે. તમે જોજો થવા જ માંડ્યું છે ને વેસ્ટર્ન કલ્ચરમાં. તો અત્યારે હવે મેરેજ તો એ લોકો પ્રિફર જ નથી કરતા. બરાબર. એ આપણે શું કહેવાય, કંઈક એને નામ આપ્યું છે ને, લિવ ઇન રિલેશનશિપ, હા ને. તો તમે શું લિવ ઇનમાં રહો છો? વોટ ડુ યુ મીન બાય લિવ ઇન? સામા રહો છો તમે કે બસ ઝઘડો થયો ને હું મારા ઘરે ને તું તારા ઘરે? ના, લગ્ન તો નિભાવવાની વસ્તુ છે. લગ્ન તો એ કોઈ એવી વસ્તુ છે જ નહીં કે જેમાં તમે એમ કહો કે મને હવે નથી ફાવતું. ત્યાં એવો કોઈ ઓપ્શન આપણી સંસ્કૃતિમાં તો નથી, બરાબર છે. અને આપણી સંસ્કૃતિમાં એટલા માટે નથી કે એક વ્યક્તિ સાથે જ્યારે તમે બંધનમાં બંધાવ છો તો એને ગુણ અને અવગુણ બંને સાથે તમે સ્વીકારો છો. તમે એકલા ગુણ નથી સ્વીકારતા. અને જ્યારે તમે ગુણ અને અવગુણ બંને સ્વીકારી લીધા હોય ને તો તમારે સર્વાઈવ કરવાનું છે, એડજસ્ટમેન્ટ કરવાનું છે. તમારે પોતે ક્યાંક ઓછું કરવાનું છે તો ક્યાંક વધારવાનું છે, સામેનાને ક્યાંક ઓછું કરવાનું છે તો વધારવાનું છે, બરાબર. આમાં કોઈ એવો ઓપ્શન છે જ નહીં કે હું તો છોડીને જાઉં. આ જે આવ્યું છે ને આ કલ્ચર કે ના થાય એટલે છોડી દેવાનું, આ દરેક જગ્યાએ આવ્યું છે. અને એટલે આપણે આપણી સંસ્કૃતિથી દૂર જતા જઈએ છીએ, એટલે આપણે આપણા સંસ્કારોથી દૂર જઈએ છીએ અને સફળતાથી દૂર જઈએ છીએ. અને મેઇનલી તો જ્યારે તમે આ તો જ્યાં સુધી યંગસ્ટર હોય કે થોડું જવાની હોય ત્યાં સુધી, પણ ઓલ્ડ એજમાં જે પાર્ટનરની જરૂર પડતી હોય છે એ ડેફિનેટલી જે અત્યારે આ લોકો લિવ ઇન રહે છે એ લોકોને ખબર નથી, પણ આગળ જતાં એ લોકોને ખબર પડશે તે વખત ખબર પડશે કે કેટલી મોટી ભૂલ હતી એ લોકોની. એટલી મોટી ભૂલ. અને જે વ્યક્તિને તમે અમુક વર્ષો સુધી જાણી શકતા હોય ને એના જ સાથે તમે તમારું ઘડપણ વિતાવી શકો. તમે નવા સાથે ના વિતાવી શકો. આજકાલ લોકોના મગજમાં એવું છે કે એમાં શું છે, બીજા લગ્ન કરી લઈશું, આ કરી લઈશું, તે કરી લઈશું. પણ જો તમે એકને નથી નિભાવી શક્યા તો તમે બીજાને કઈ રીતે નિભાવી શકશો? અને અમુક ટાઈમ થાય તેમ મેં એક જગ્યાએ એક રીલ જોઈ હતી કે એક કોઈનું પોડકાસ્ટ જોયું તો તેની અંદર એવું કહે છે કે અમુક ટાઈમ જતાં હસબન્ડ વાઈફના સ્વભાવ તો આમ કે ભેગા થાય છે, જોડે જોડે એમના ફેસ ફીચર્સ ને એ બધું ભેગું થાય છે. તો એ જે કોમ્બિનેશન આટલા વર્ષોથી રહ્યા પછી આવતું હોય એ તમે એકદમલી કોઈની જોડે મેરેજ કરશો કે ઓલ્ડ એજમાં કરશો તે વખત નહીં આવે કોમ્બિનેશન. અને એકબીજા જોડે કમ્ફર્ટેબલ હો નહીં રહો તમે. હા, એ જ. એટલે એ સમજવું બહુ જરૂરી હોય છે. આપણે નારદજીની વાત કરતા હતા તો ના, એ ચાલ્યા કરે. કારણ કે નારાયણ અને શ્રી કૃષ્ણ એક એવા વ્યક્તિત્વ છે ને કે એમનામાં બધું જ સમાઈ જાય, એમનામાં સમગ્ર સંસાર સમાઈ જાય છે. એટલે એમની વાત આવે ને ત્યારે બધું જ આવી જાય. તો હવે નારાયણે જોયું કે આ મારા ભગતને અભિમાન આવ્યું છે એટલે કહે ચાલો હવે થોડી રમત કરીએ. એટલે નારાયણે એક સુંદર માયાવી નગરી બનાવીને જેવા નારદજી આકાશ માર્ગે નારાયણ કરતા જવા લાગ્યા એટલે નજર પડી કે આ તો પહેલા હતું નહીં. નારદજીએ મનમાં વિચાર્યું કે આ નગર તો હતું જ નહીં, એટલા દિવસમાં કઈ રીતે બની ગયું? એટલે નીચે ઉતર્યા, જોવા ગયા. શિલનિધિ નામે રાજા
રાજાને મળ્યા અને નગરીનો જે વૈભવ હતો કે હીરાના તો દરવાજાના કડા હતા, જે આપણે હેન્ડલ કહીએ એ હતા, સોનાના દરવાજા હતા, અને આ બધું જોઈને નારદજીને એમ થયું કે કોણ હશે આવો રાજા. શિલનિધિ રાજાને મળવા ગયા અને કહ્યું કે તમારા નગરમાં કઈ પ્રસંગ છે કે શું? તો કહે હા, મારી દીકરીનો સ્વયંવર છે. તો કહે ભલે, તો કે દીકરીને બોલાવો. તો જેવા વિશ્વમોહિની, ભગવાનની યોગમાં વિશ્વમોહિની બનીને આવ્યા છે, અને એ વખતે કામ જ છે એમનું નારદજીને મોહવાનું. અહીંયા જ્યારે આ પ્રસંગ આવે ને તો ઘણી બધી મિસઅન્ડરસ્ટેન્ડિંગ ઊભી થાય કે નારદજી જેવા ઋષિ મોહિત થઈ ગયા એક સ્ત્રી માટે. ના, ભગવાનની એ માયા બની જ છે નારદજીને મોહવા માટે. એના માટે જ આ બધો પ્લાનિંગ છે. એટલે નારદજી વિશ્વમોહિનીને જોઈને મોહિત થઈ જાય. અને હાથમાં લખ્યું એમ હતું, જ્યારે હાથ જુએ, શિલનિધિ રાજા પૂછે કે મારી દીકરીને કેવો વર મળશે, તો હાથમાં લખ્યું હતું કે જે ત્રિલોકાધિપતિ હશે, દરેક સ્થાને જેમની પૂજા થતી હશે, જે લક્ષ્મીપતિ હશે, એ આનો વર થશે. અને નારદજીએ શું વાંચ્યું? જે આનો વર થશે એ ત્રિલોકાધિપતિ બનશે, એની ઠેર ઠેર પૂજા થશે. એટલે વાંચવામાં ભૂલ થઈ. એટલે મનોમન નારદજી વિચારે કે આનો વર હું કઈ રીતે થાઉં, કે એના માટે તો રૂપ જોઈએ. હવે આટલી સુંદર રાજકુમારી છે, તો આમ કહે ને કે આપણા શાસ્ત્રમાં કહ્યું છે કે જ્યારે લગ્ન થાય તો કઈ રીતે બધા લગ્નને જોતા હોય, તો પિતાવરમ કુલમ, પિતા છે કુળને વરે. પિતા એ બીજું બધું ના જોવે, એ જોવે કે ઘર કેવું છે, કુળ કેવું છે, સંસ્કાર કેવા છે, મારી દીકરીના ગુણોની ત્યાં વેલ્યુ થશે કે નહીં. માતાવરમ ધનમ, માતા ધન જુએ કે મારી જે દીકરી છે ત્યાં સુખી રહેશે કે નહીં, એને જરૂરતની વસ્તુઓ મળશે કે નહીં. કન્યાવરમ રૂપમ, કન્યા રૂપ જુએ. કન્યાને બીજું કંઈ તે વખતે સમજ ના પડે, દેખાવમાં સારો છે, મારા સાથે સૂટ થાય છે. આ અત્યારે લગ્ન તૂટવાનું સૌથી મોટું કારણ પણ એ કે પહેલાના સમયમાં માતા પિતા નક્કી કરવા જતા. પહેલાના સમયમાં પહેલા માતા પિતા મળતા, જોતા, અને ખાસ કરીને પિતા. અને પિતા જ્યારે જોતા હોય ને ત્યારે લોજિકથી જોતા હોય. પિતા જુએ એટલે પિતા ઇમોશનલ થઈને ના જુએ, પિતા લોજિકથી જુએ કે આ ઘર બરાબર છે, આ લોકો માણસો એવા છે કે મારી દીકરીને સાચવી શકે. મેરેજ એક માણસ જોડે નથી, આખા કુટુંબ. હા, આખા કુટુંબ સાથે છે. અને અત્યારે જે ઘણા બધા લોકો એવું કહેતા હોય ને, ના ના અમે તો એ વાતને માનતા જ નથી, કુટુંબને શું લેવા દેવા, એક પતિ જ બરાબર હોવા જોઈએ. અરે ભાઈ, અત્યારના સમયમાં તો એ સમય થઈ ગયો કે પતિ આખો દિવસ બહાર રહે, પત્ની આખો દિવસ બહાર રહે, બરાબર. બાકી પહેલા તો એમ હતું કે પતિ પોતાના કામમાં હોય ને મોટા ભાગનો સ્ત્રીનો સમય પોતાના સાસુ, સસરા, નણંદ, દિયર આ બધા સાથે જ જતો હોય. એટલા માટે એમ કહ્યું કે સમગ્ર સંસાર, સમગ્ર પરિવાર સાથે લગ્ન થાય છે. એટલા માટે એમ કહેવામાં આવ્યું છે. એમાં કંઈ બર્ડન નથી, લગ્નને બર્ડન બનાવી દેવામાં આવ્યું છે, બાકી લગ્ન કંઈ બર્ડન નથી. એટલે અને સર્વે જના જે જાનૈયા આવ્યા હોય ને એ વરમ ભોજનમ, સર્વે જના વરમ ભોજનમ. એટલે બહુ ખર્ચો ના કરાય, પણ મોહનથાળ કે લાડુ બનાવી દો ને તો એ વાતો કરવાના છે, અને ગુલાબજાંબુ કે મેક્સિકન બનાવશો ને તો એ વાતો કરવાના છે. એટલે જેટલો ઓછો ખર્ચ થાય એટલો આમ સારું, જે આપણે વાત કરતા હતા એમ. એટલે નારદજી વિચાર કરે કે હું હવે કોનું રૂપ લઉં. તો મનમાં વિચાર્યું કે નારાયણ સિવાય તો કોઈ છે જ નહીં, ત્રિભુવન સુંદર, કે આ સમગ્ર ત્રિભુવનમાં જો કોઈ સૌથી સુંદર હોય તો એ નારાયણ છે. એટલે સીધા વનમાં ગયા અને નારાયણનું સ્મરણ કર્યું. એટલે નારાયણ તો રાહ જોઈને જ બેઠા હતા કે ક્યારે નારદજી બોલાવે ને હું જાઉં. એટલે સીધા પહોંચી ગયા. નારાયણ બોલ્યા કે, નારાયણ કહે છે કે બોલો બોલો નારદજી, કેમ યાદ કર્યો મને? તો કહે પ્રભુ, આ રાજકુમારી બહુ ગમી ગઈ છે મને, એને લગ્ન કરવા છે. તો કહે કે લગ્ન કરવા માટે જો મને તમારું સ્વરૂપ મળી જાય તો આ રાજકુમારી મને ના જ નહીં પાડી શકે. એટલે મને હરિનું સ્વરૂપ જોઈએ છે, તમારું સ્વરૂપ જોઈએ છે. હવે હરિનો સંસ્કૃતમાં એક અર્થ થાય વાનર. એટલે ભગવાન કહે છે કે ભલે હું આપું તને રૂપ. પણ નારદજી છેલ્લે એક બહુ સરસ વાત કહે છે કે પ્રભુ, હું માંગુ તો છું પણ હું તમારો દાસ છું, હું તમારો ભક્ત છું. મારી ભલાઈમાં જે હોય ને
એ કરજો. અને આ પ્રાર્થના હું રોજ કરું છું. અને મારા સાથે જોડાયેલા જેટલા પણ લોકો છે એમને પણ કહું છું કે દરરોજ જ્યારે તમે પોતાનું લિસ્ટ મૂકો ને, આપણે રોજ સવારે આપણું લિસ્ટ મૂકતા હોય, પ્રભુ આટલા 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 કામ છે, મને મદદ કરજો, ત્યારે છેલ્લે આ કહેવું જોઈએ કે પ્રભુ જો આટલું બધું હું તો માંગુ છું, પણ આ બધામાં જેમાં મારું સારું હોય અને જેવું થવું જોઈએ, જેનાથી મારું ભલું થાય એવું તમે કરજો. અને એ શરણાગતિ જ્યારે હોય ને આપણી, ત્યારે પ્રભુ આપણને ડૂબવા જ નથી દેતા, પડવા પણ નથી દેતા. કોઈ તમને કદાચ એમ કહે ને કે પડવા દો એને, તાલી પાડીશું અમે અને કહીશું કે જોયું અમારું કયું ના કર્યું એટલે પડ્યા. ત્યારે હંમેશા જો આવી પ્રાર્થના કરતા હોઈએ ને તો આપણને વિશ્વાસ હોય કે મારો દ્વારિકાધીશ બેઠો છે ને પડવા તો શું મને હલવાય નહીં દે. આની પરથી જ એક કોટ યાદ આવ્યો છે. હમણાં જ 2 દિવસ પહેલાં એક મેસેજ વાંચેલો, જો રોજ સવારે હરિની સામે એટલે પ્રભુની સામે તમે જો માથું નમાઈને બહાર નીકળો ને, તો જિંદગીમાં બીજા કોઈ સામે માથું નમાવવું નહીં પડે. ડેફિનેટલી એ સાચી વાત છે. બિલકુલ. અને તમે અનુભવથી કહી શકો. એ કેવું છે કે શાસ્ત્રમાં લખેલું છે, સંતો કહે છે, કથાકારો કહે છે, અનુભવીઓ કહે છે, પણ સામાન્ય માણસ જ્યારે એમ કહે કે અમે કઈ રીતે બિલીવ કરીએ, આ પ્રશ્ન દરેકને હોય કે આપણે સામાન્ય રીતે વિચારીએ કે આ અમે કઈ રીતે માની લઈએ કે ભગવાન અમારું સાંભળતા જ હશે ને. મને પોએટ્રી લખવાનું બહુ ગમે છે, અને ખાસ કરીને કૃષ્ણ માટે. અને એમાં જ્યારે મેં એક પોએમ લખી હતી હમણાં રિસેન્ટલી, ત્યારે હું એમાં એ જ ડિસ્ક્રાઇબ કરવા માંગતી હતી કે લખતા લખતા મને ખુદને આમ રડું આવી ગયું, આંસુ આવી ગયા, કે ક્યારેક મને સાચે એવી ઈચ્છા થાય છે કે તું મારા સામે આવીને બેસે અને મારો હાથ પકડીને મને એમ કહે કે હું છું, તું ચિંતા ના કર. કારણ કે સંસાર બહુ અઘરો છે, સંસાર બહુ કડવો છે, અને એને છોડવા માટે એનો અનુભવ થવો બહુ જરૂરી છે. એટલે ભગવાન આપણને જ્યારે ઠોકરો આપતા હોય, અનુભવો આપતા હોય, ત્યારે એવું વિચારવું કે કેમ આપે છે એના કરતાં હજી આપો, કારણ કે મારે તમારા નજીક આવવું છે. જે કુંતીજીએ કીધું, કુંતીજીએ કહ્યું કે મારે તો હજી વધારે વિપત્તિઓ જોઈએ છે, વધારે મને તકલીફ જોઈએ છે, કેમ તો જ હું તમારા નજીક રહી શકીશ, તો જ હું તમારી પ્રાર્થના કરી શકીશ. લોકો દુઃખમાં જ ભગવાનને યાદ કરે, તો જ યાદ કરે. અને જ્યારે તમને આ સંસાર બહુ અઘરો છે ને એનો જ્યારે તમને અનુભવ થઈ જાય ને, તે સમયે તમને ઠંડક ખાલી ભગવાન પાસે મળતી હોય, કે જ્યારે તમે એમના પાસે જઈને બેસો તો આપણે ઘણીવાર નથી કહેતા કે પ્રભુ તો બોલતા નથી, પ્રભુ સાંભળતા હોત તો, વાતો કરતા હોત તો, કે જે ભાવ મને પણ એમ જાગ્યો હતો. પણ ત્યારે મને એક વિચાર આવ્યો કે સારું છે નથી બોલતા, એ પણ જો બોલવા લાગશે ને તો આપણે એમનાથી પણ દૂર ભાગીશું. કારણ કે આ બધો પ્રોબ્લેમ આ જ છે કે બધાને બોલવું છે, બધાને કહેવું છે, સાંભળવું કોઈને નથી. તો જ્યારે સંભળાવવાની ઈચ્છા થાય કે સંભળાવવાની વાત આવે ને, તો કૃષ્ણને જઈને સંભળાવો, કારણ કે એમનાથી મોટા લિસનર કોઈ નથી. એ કોઈને કહેશે નહીં, પાસ ઓન નહીં કરે. તમે બીજાને કહેશો ને કોઈને કહેતા નહીં, તો એ 10ને કહીને એમ કહેશે કોઈને કહેતા નહીં. હા, એ તમારી વાત સ્પ્રેડ બહુ સારી રીતે કરી લેશે. અને એમાં જો તમારી અસફળતા કે તમારા દુઃખની વાત હશે ને, તો વધારે મરચું મીઠું ઉમેરીને કહેશે. એવો આ સંસાર છે. પણ એમાં જ્યારે આ શરણાગતિ હોય ને કે પ્રભુ મારું ભલું થાય એ જ તમે કરજો, હું તો તમારી શરણે છું, તો એ આપણને નથી પડવા દેતા, કે કોઈના સામે નથી ખોટી રીતે ઝૂકવા દેતા, કે નથી આપણને ડગવા દેતા. આપણે જે સંકલ્પ લઈને ચાલ્યા હોય એમાં આપણને હર હંમેશ સહાય કરે છે. અને નારદજી જ્યારે આ પ્રાર્થના કરે એટલે વાનરનું રૂપ ભગવાન આપે ને, વાનરનું રૂપ જ્યારે એ વિશ્વ મોહિની જુએ એટલે આખી લાઈનને છોડી દે. નારદજી આગળ આગળ જાય છે, હું છું, હું અહીંયા છું એમ, પણ કારણ કે વાનરનું મુખ છે એટલે ત્યાંથી છોડીને નીકળી જાય છે. અને ભગવાન પ્રગટ થાય ને ભગવાન વિશ્વ મોહિનીનું વરણ કરે. એટલે નારદજીને હવે ગુસ્સો આવ્યો. નારદજીને એમ થયું કે આ મને વરણ કરવાનું કહીને પોતે વરણ કરીને લઈ ગયા. તો તે સમયે શિવજીના 2 ગણ હતા અને એ બ્રાહ્મણ સ્વરૂપે આવ્યા હતા. અને એમણે નારદજીને હસતા હસતા કહ્યું કે જઈને તમારું મોઢું તો જુઓ અરીસામાં.
એટલે જઈને સરોવરના પાણીમાં પોતાનું મોઢું જુએ છે કે વાનરનું મોઢું છે, એટલે બરાબર ગુસ્સો આવ્યો અને આમ હાંફતા ગયા અને કહ્યું નારાયણને કે તમે શું સમજો છો, તમને કોઈ કાંઈ કહેતું નથી એટલે તમે આ બધું કરો છો આમ તેમ. એટલે લક્ષ્મીજી કહે કે કેમ ભગવાન આજે નારદજી કેમ બગડ્યા છે? એટલે ભગવાન કહે કે મારા રોજ બહુ વખાણ કરે છે, એટલે આજે જ્યારે ફરિયાદ કરી રહ્યા છે કે મારા પર ગુસ્સો કરી રહ્યા છે ને તો મને મજા આવે છે સાંભળવાની એમ. અને એ તે સમયે નારદજી શ્રાપ પણ આપે છે કે જે વાનરનું તમે મને મુખ આપ્યું છે એ જ વાનરોની સહાયથી તમને પત્નીની પુનઃ પ્રાપ્તિ થશે. અને એ શ્રીરામના અવતારના કારણોની આ એક કથા છે કે નારદજીનો શ્રાપ મળે છે ને એ કારણે પણ ભગવાનને આ લીલા કરવી પડે છે એમ. અને પછી નારાયણ કહે છે કે જપહુ જાહિ શંકર સતનામા સકલ લોકદાયક વિશ્રામા, કે શિવજીનું નામ જપો. જ્યારે ધ્યાનની વાત આવતી હોય, મેડિટેશનની વાત આવતી હોય, મનને શાંત અને એકાગ્ર કરવાની વાત આવતી હોય તો હંમેશા શિવ ઉપાસના કરવી જોઈએ. કારણ કે મહાદેવથી મોટા શાંત વ્યક્તિ કોઈ નથી. મહાદેવ સંહાર કરતા છે પણ ક્રોધ કરીને, આપણો જે ક્રોધ રહે છે ને 2-4 દિવસ ચાલે આપણો ગુસ્સો તો હે ને, કે જલ્દી શાંત ના થાય, આ થયું, આ ખોટું લાગ્યું. શિવ એવા નથી. મહાદેવ બહુ શાંત છે. એ કામદેવ ઉપર ક્રોધ કરીને એને ભસ્મ કરતા હોય ને બીજી ક્ષણે એ રતિને શાંત કરીને એને વરદાન આપતા હોય. એટલે એ મહાદેવનું નામ જો તમે સ્મરશો તો તમારા મનમાં જે આ તાપ ઉઠ્યો છે, કે નારદજીના મનમાં જે બળતરા થઈ રહી છે કે મેં મારા ભગવાનને શ્રાપ આપી દીધો, એ શાંત થઈ જશે. એટલે મારી આ કથા બહુ ગમતી કથા છે કે મને જ્યારે નારદજીને ભગવાન સાથે લડતા જોઉં તો મને એમ થાય કે એના સાથે લડવામાં કંઈ વાંધો નથી એમ. અને એમના સાથે જ્યારે લડીએ ને તો ઘણીવાર એવું હોય કે એ આપણને સમક્ષ આવીને નથી કહેતા પણ અંદરથી એક એવો અહેસાસ કરાવે છે, કે એવી પ્રેરણા આપે છે કે જાણે એ કહેતા હોય કે તું ચિંતા ના કર, હું છું અને હું બધું સાચવી લઈશ. અને અનેક વખત મને તો નાનપણથી આ અનુભૂતિ થઈ છે. અને હું કહું છું કે કૃષ્ણ મારા ઈષ્ટ છે અને એમના માટે તમે મારાથી નથી નીકળતું. કે ક્યારેક કથામાં પણ મારાથી એવું બોલાઈ જતું હોય કે કૃષ્ણ આવો છે, કે કૃષ્ણ આમ કરે છે, તો ઘણા બધાને પ્રશ્ન થાય કે કેમ આવું. પણ એ એમના માટે કદાચ એવો પ્રેમ છે કે એવું નથી થતું કે હું એમને આમ નહીં કહું તો ખોટું લાગી જશે. કારણ કે ભગવાન સાથેનો જે પ્રેમ છે ને એ બિલકુલ નિષ્કામ હોય છે. જ્યારે તમે એમને સમર્પિત થઈને પ્રેમ કરતા હોય અને તમે એમ કહેતા હોય કે બસ તમારા સિવાય કોઈનો સહારો મારે છે પણ નહીં ને જોઈતો પણ નથી. છે નહીં એ તો માણસ દુઃખમાં કહી દે છે કે મારે પ્રભુ તારા સિવાય કોઈનો સહારો નથી. પણ જેવા આગળ બધા લિસ્ટ આપવાની શરૂઆત થાય છે ને, એટલે કે મને જરાક આ મળી જાય, આ વ્યક્તિનો સાથ મળી જાય, આ મળી જાય, તે મળી જાય. પણ જ્યારે એમ કહીએ ને કે પ્રભુ તારા સિવાય કોઈનો સહારો છે નહીં ને મારે જોઈતો પણ નથી, કારણ કે તું જો સાથે રહીશ ને તો મને ખબર છે કે તે મને જે કરવા માટે અહીંયા મોકલી છે એ તું પૂરું કરાવીને જ રહીશ. અને આપણે બધા કંઈક ને કંઈક કરવા આવ્યા છીએ. લેટ થશે અથવા જલ્દી થશે પણ થશે એ જ જે કરવા માટે આપણે આવ્યા છીએ. જો નહીં પૂરું થાય તો ફરી જન્મ લેવો પડશે અને પોતાનું કર્મ પૂરું કરવું જ પડશે. એટલે જે કર્મ લઈને આવ્યા છીએ એ તો પૂરું કરવા માટે જો એનો સહારો લઈએ, એને સારથી બનાવી દઈએ, જેમ અર્જુને કૃષ્ણને સારથી બનાવ્યા એમ આપણા જીવનના સારથી આપણે કૃષ્ણને બનાવી દેવા જોઈએ, તો બધું જ મળી જાય. હમણાં તમે વાત કરી પ્રેમની, અને કૃષ્ણ ભગવાનનું નામ આવે ત્યાં પ્રેમ તો પહેલાં જ આવે. તો પ્રેમની પરિભાષા શ્રી કૃષ્ણ અને અત્યારની શું ડિફરન્સ છે અને કેવી હોવી જોઈએ? અત્યારના સમયમાં તો પ્રેમ છે જ નહીં, સોદા છે, હે ને. બધી આપ લેની વાતો છે. હું આમ પ્રેમ કરું તો તમે તેમ પ્રેમ કરો. જો હે ને કે પતિ પત્નીની આપણે વાત કરીએ તો જો પત્ની એમ કહેતા હોય કે જો હું ઘર સાચું તો તમારે મને આટલી વસ્તુ લાવીને આપવી જ પડશે, તો આ તો શું કહેવાય, ડીલ થઈ, હે ને. પ્રેમ તો કેવો હોય કે જ્યાં માણસ નજરથી સમજી શકે મનની દશા,
આપણે નજરથી મનની દશા નથી સમજી શકતા. એટલે એમ કહ્યું છે કે પ્રેમ શબ્દોમાં નથી હોતો, આંખમાં હોય છે. તો કે આંખમાં કેમ કહ્યું? તો માણસ શબ્દથી ગમે એ બોલે, ગમે એટલા મીઠા વચન બોલે કે કડવા વચન બોલે, એના નેત્ર કહી દે કે કેટલું સાચું બોલે છે. એટલે પ્રેમની જ્યારે વાત આવે તો શ્રી કૃષ્ણથી મોટા પ્રેમી કોઈ નથી, અને શ્રી કૃષ્ણને આટલા મોટા પ્રેમી બનાવનાર શ્રી રાધાજી છે. જો શ્રી રાધા રાની ના હોત તો શ્રી કૃષ્ણના જીવનમાં કદાચ પ્રેમ ના હોત. એટલે શ્રી કૃષ્ણ સાથે જ્યારે પ્રેમની વાત આવે કે કલયુગમાં અત્યારે ભગવાન શ્રી કૃષ્ણની ભક્તિ તરફ દુનિયા બહુ નમી રહી છે, કૃષ્ણ તરફ જઈ રહી છે, રાધાજી તરફ જઈ રહી છે. તો શ્રી કૃષ્ણની ભક્તિ જો કરવી હોય કે શ્રી કૃષ્ણને જો પ્રેમ કરવો હોય ને તો તૈયારી મીરાબાઈ જેવી હોવી જોઈએ. મીરાબાઈ એ કલયુગની શરૂઆતમાં એમનો જન્મ થયો, અને કલયુગની શરૂઆતના એ ભગવાનના ભક્ત છે. એ જે લીલા છે ને, મીરાબાઈને આપણે એક ભક્ત તરીકે, એક પ્રેમિકા તરીકે જોઈએ છીએ, પણ એમના આખા જીવનની જે લીલાઓ છે ને એ આપણા આ સમયની અંદર આપણને ખૂબ ઘણું બધું શીખવાડે છે. અને મારો એ દૃષ્ટિકોણ રહ્યો છે કે કોઈ પણ કથા કે કોઈ પણ ભક્તના ચરિત્રના પાછળનું તથ્ય શોધવું, કે એમનો જન્મ કેમ થયો, કે કેમ એમના સાથે આ બધી ઘટનાઓ થઈ. મીરાબાઈના જીવનની એક બહુ મોટી ને બહુ એમ કે ફેમસ ઘટના એટલે વિષપાન, કે એમણે ઝેર પીધું. આપણે કહ્યું કે ભાઈ ચલો એમના દિયરે એમને ઝેરનો કટોરો મોકલ્યો ને એમણે પીધો, પણ જુઓ અત્યારના સમયમાં એ વસ્તુને હું સરખાવું ને તો જ્યારે તમે ભક્તિના માર્ગમાં કે કૃષ્ણના પ્રેમના માર્ગમાં આગળ વધશો ત્યારે સંસાર તમને જે મેણા મારશે ને એ જ ઝેર છે, અને એ ઝેરના ઘૂંટડા તમારે પીવાના છે. અત્યારે લોકોને બોલતા જરાય વાર નથી લાગતી. જો સાસુમાં ભજનમાં નહીં જશે તો એમ કહેશે કે ડોશી થઈ ગઈ છે પણ ભક્તિ કરવાનું નથી સૂઝતું, અને વહુ જો ભજનમાં જશે તો એમ કહેશે કે જોને મોટી ભક્તાણી આટલી ઉંમરે ભક્તાણી બનીને ભજનમાં જાય છે. બરાબર છે. દુનિયાને તમે કંઈ પણ કરશો એ તમને કંઈક ને કંઈક કહેવાની છે, પણ ખાસ કરીને જ્યારે તમે ભક્તિના માર્ગમાં જશો ને ત્યારે મોટી ભક્તાણી થઈ ગઈ છે, કે જોને બાવી બની ગઈ છે, આ બધા જે શબ્દો છે એ તમને વાગશે અને તમને આપવામાં આવશે. બરાબર છે. તમે કારણ કે મેં પોતે જે નિર્ણય લીધો છે જીવનમાં કે મારે એકલા જ રહેવું છે, મારે સેવામાં જ જીવન વ્યતીત કરવું છે, ભક્તિમાં જ શ્રી કૃષ્ણ પ્રેમમાં જ જીવન વ્યતીત કરવું છે, ત્યારે મારા મોઢા પર તો મારા પ્રભુની એટલી દયા છે કે કોઈ ના બોલી શકે, પણ મારા પાછળથી ઘણા બધા લોકો એવું કહેતા હશે કે આ કેમની રહેશે, હે ને. ઘણા બધા લોકોએ મને એવી સલાહ પણ આપી છે કે દીદી ઘડપણમાં ખબર પડી જશે તમને, તમારું ઘડપણ નહીં નીકળે. પણ જો સંસાર તમને સાચો પ્રેમ આપી જ નથી શકતો, પહેલી વસ્તુ તો આ છે કે તમારે એ વ્યક્તિને એટલો સમય આપવો પડશે, એ વ્યક્તિને એટલી એનર્જી આપવી પડશે. એ બધો સમય ને બધી એનર્જી જો તમે કૃષ્ણને આપો તો, જો તમે કનૈયાને એ પ્રેમ, એ એનર્જી, એ ભાવ, એ બધું જે તમે એ માણસને આપવાના છો, જે વ્યક્તિ તમારી ઈચ્છા પ્રમાણે તો બિહેવ નહીં જ કરે, ને, અને એ તમને એ તો નહીં જ આપી શકે જે તમારે જોઈએ છે, પણ કૃષ્ણ તમને આપી શકે છે. તો તમે કૃષ્ણને એ પ્રેમ આપી શકો છો, પણ એના સામે આ બધું ઝેર પીવા તૈયાર રહેવું પડશે, કે જ્યાં તમને સંસાર ટોકશે, જ્યાં તમને સંસાર નીચે પાડશે, જ્યાં તમને સંસાર એમ કહેશે કે આ બધું ધતિંગ છે, આ બધું દેખાવ છે, આ બધું પાખંડ છે. પણ ના, ભક્તિ એ પાખંડ નથી. ભક્તિની અંદર જ્યારે મનુષ્યમાં ભક્તિ આવે ને ભક્તિનો ભાવ જ્યારે જાગે ને ત્યારે મનુષ્ય એવો થઈ જાય છે કે પછી એ સંસારનો બહુ વિચાર નથી કરતો, પછી ભગવાનનો વિચાર કરે છે કે મારા આ કર્મ કરવાથી મારા પ્રભુને કેટલું ગમશે અને કેટલું નહીં. અત્યારના સંસારની અંદર હું તો એવું માનું છું કે પ્રેમ તો છે નહીં, બરાબર, અને જ્યાં પ્રેમ છે ને ત્યાં આ બધા એક્સક્યુઝીસ નથી જે લોકો આપે છે. જેવી રીતે કે અત્યારના સમયમાં અત્યારની જનરેશન માત્રની વાત નથી, અત્યારના ઘણા બધા એવા ગ્રહસ્થોને હું તો જોઉં છું કે ઘણા મારા પાસે પણ પોતાના પ્રોબ્લેમ લઈને આવતા હોય
તો માની લો કે બંને પાર્ટનરમાંથી કોઈ એક વ્યક્તિ એમ કહેતું હોય કે ભાઈ મને આ ના ગમ્યું, આ વસ્તુનું મને ખોટું લાગ્યું, અથવા ગુસ્સામાં કંઈ કહી દેતું હોય એટલે બીજું તરત જ એમ કે હું તો આવું કદી નથી કહેતો કે મને ખોટું લાગ્યું હતું, મેં તો કદી આવું નથી કર્યું જેવું તમે કરો છો. પણ પ્રેમમાં એક વસ્તુ સમજવાની બહુ જરૂર છે કે તમે બે અલગ અલગ વ્યક્તિ જ્યારે એક થયા છો ને ત્યારે તમે જે કરો છો એ સામેવાળું નથી કરવાનું. અને પ્રેમનો અર્થ જ એ છે કે તમે એને એઝ ઇટ ઇઝ અપનાવો, ગુણ અને અવગુણ સાથે, અને અપનાવીને એનામાં જે ખોટું છે એ સુધારો, જે એનામાં સારું છે એ તમે પોતે ગ્રહણ કરો, એ તમે પોતે લો. પણ આવી નાની નાની બાબતે કે નાના નાના એક્સક્યુઝીસ કાઢીને માણસ જો એકબીજાથી દૂર જવાનો પ્રયત્ન કરતા હોય તો ત્યાં પ્રેમ જેવું કંઈ છે જ નહીં. કે જેવી રીતે અત્યારે બધા એ સમજવા, તમે કીધું તેની અંદર કહું કે એ સમજવા માટે એકચ્યુઅલી માણસે પોતાને સમજવું જોઈએ પહેલા, બહુ જરૂરી છે કે એ કોણ છે, એને શું જોઈએ છે, પછી એ બીજા કોઈ વ્યક્તિને સમજી શકે છે. આજકાલ જોઈએ છે લોકો રિલેશન બહુ નાની એજથી ચાલુ કરે છે, સોશિયલ મીડિયા આવી ગયું છે, એ લોકો પોતાની જાતને ઓળખતા નથી અને પછી બીજા માણસને ઓળખવા જાય છે, તો એ પોસિબલ જ નથી. બિલકુલ. અને અત્યારે કેવું છે કે આપણા શાસ્ત્રમાં જે 4 આશ્રમ કહ્યા છે, બ્રહ્મચર્યાશ્રમ, ગ્રહસ્થાશ્રમ, વાનપ્રસ્થાશ્રમ અને સંન્યાસાશ્રમ. તો બ્રહ્મચર્ય આશ્રમનો સમય 25 વર્ષ સુધીનો છે. તો 25 વર્ષ સુધીનો સમય કેમ આપ્યો હશે બ્રહ્મચર્ય માટે કે વિદ્યાભ્યાસ માટે? કે એ સમય છે કે જ્યારે બાળક એ કિશોર અવસ્થામાં આવે છે, કિશોરમાંથી યુવાવસ્થામાં આવે છે. તે સમય દરમિયાન એ પોતાના અપ્સ એન્ડ ડાઉન્સ, પોતાના ઇમોશનલ બ્રેકડાઉન્સ, પોતાને શું ગમે છે, શું નથી ગમતું. બાળપણમાં તમને જે બાળક આમ 100 બાળક સાથે રમતો દેખાશે, યુવાવસ્થામાં કદાચ એ એકલો હશે અથવા એકાદ બે વ્યક્તિ જેના સાથે કનેક્ટેડ હશે. એનો અર્થ એ નથી કે એના કોન્ટેક્ટ ઓછા થઈ ગયા, એનો અર્થ એ છે કે એને સમજ પડી ગઈ કે આ જ મારું ગ્રુપ છે. એકલતા ગમે છે ને એવું હો કે બરાબર છે કે એને ગમે છે શાંતિમાં રહેવું, એને ગમે છે એકલું રહેવું. બરાબર છે. હવે અત્યારની જનરેશનમાં કેવું છે કે બધાને બહુ જલ્દી લાઈફ જીવી લેવી છે. લાઈફ, આપણું જીવન છે ને ભગવાને કૃપા કરીને 100 વર્ષ આપ્યા છે, પણ એમ કહ્યું છે ને કે જેમ જેમ કલયુગ આવશે એમ એમ માણસની ઉંમર ઓછી થતી જશે. એક સમય એવો આવશે કે જ્યારે 20 વર્ષે તો માણસ મરી જશે. એટલે તમે વિચાર કરો કે જન્મ પણ લેવાનો છે, મોટું પણ થવાનું છે, મેરેજ, બાળકો, આ બધું કરતા 20 વર્ષે તો ગરડું થઈને મરી જવાનું છે. તો એ સમય એવું લાગે છે કે જાણે અત્યારના લોકો એ સમયને જલ્દી લાવવાનો પ્રયત્ન કરી રહ્યા છે. જે સમયની અંદર તમારે આનંદ કરવો જોઈએ, જે સમયમાં તમારે ટેન્શન ફ્રી રહેવું જોઈએ, આ 25 વર્ષ સુધીનો સમય કેવો છે ત્યારે જ તમારે જીવનને માણવાનું છે, ત્યારે જ તમારે શીખવાનું છે. જો કે આખું જીવન તમે શીખી શકો છો, પણ એ સમય એ છે કે જ્યારે તમે તમારી આખી લાઈફ પ્લાન કરી શકો છો, આખી લાઈફ વિશે વિચારી શકો છો વિધાઉટ બર્ડન. વિધાઉટ કોઈ પણ રિલેશનશિપ લો એટલે એક જાતનું બર્ડન જ છે, જવાબદારી છે. બરાબર. હા, હવે પોતાની જવાબદારી જે માણસ નથી લઈ શકો, જેવું તમે કહ્યું મને અત્યારે કે પોતાની જવાબદારી નથી લઈ શકતો, પોતાને જાણી નથી શકતો, અને એને એવું છે કે હું બીજા 10ની જવાબદારી. અરે એને સમજવાની બહુ જરૂર છે અત્યારની જનરેશનને કે જુઓ, પહેલાં તમે એટલા કેપેબલ થાવ કે પોતે કમાઈ શકો, પોતાના પગ પર ઊભા થાવ, પોતે લાઈફમાં શું કરવું છે એનું વિઝન નક્કી કરો. બરાબર છે. અને પછી તમે આગળ રિલેશનશિપમાં જાઓ. તમે કાલ ઉઠીને, અત્યારે ઘણા બધાને એવું છે કે 18 વર્ષે મારે તો મેરેજ કરી લેવા છે. 18 વર્ષે તમે મેરેજ કર્યા, તમારા પાસે ઘર નથી, તમારા પાસે જોબ નથી, એટલે તમે માતા પિતા ઉપર પૂરું બર્ડન આપી દીધું. પૂરું માતા પિતા, અરે જે માતા પિતાને તમારે 20-25 વર્ષે એમ કહેવાનું હોય કે હવે તમે આરામ કરો, હવે અમારો સમય છે, ઓલરેડી તમે 18 વર્ષે માતા પિતા ઉપર બર્ડન બની ગયા. આપણા અહીંયા મને ઘણા બધા લોકો આ વાતનો એક્સક્યુઝ કરતા હોય છે કે દીદી ઘરમાં એવું કહેવામાં આવે છે કે બહુ છોકરીઓ સાથે દોસ્તી નહીં કરવાની, બહુ છોકરાઓ સાથે દોસ્તી નહીં કરવાની, આમ થઈ જશે તેમ થઈ જશે. ને એના કારણે આ બાળકો આવી રીતે નાની ઉંમરમાં ગર્લફ્રેન્ડ્સ બોયફ્રેન્ડ્સ બનાવે છે અને પછી રિલેશનશિપમાં જતા રહે છે. તો પહેલી વસ્તુ એ કે ફ્રેન્ડશિપને લોકો સમજતા નથી. કેમ એવું જ છે કે તમે ઓપોઝિટ જેન્ડર સાથે ફ્રેન્ડશિપ કરો તો જ તમે કોઈના ફ્રેન્ડ છો.
બરાબર, એવું નથી, એવું ક્યાંય નથી કહ્યું. પણ હા, એવું એટલા માટે પણ કહેવામાં આવ્યું છે કે ઘણા બધા લોકો ફ્રેન્ડશિપના ચક્કરમાં પોતાના ફેમિલીને, પોતાના નજીકના લોકોને ભૂલી જતા હોય છે, ત્યાં સુધી કે માતા પિતાને ભૂલી જતા હોય છે, અને એ ચક્કરમાં એ લોકો ભણવાનું, પોતાનું કરિયર બધું જ છોડીને દેખાદેખીમાં કે મારો ફ્રેન્ડ આ કરે છે તો મારે આ કરવાનું છે, એમાં લાગી જાય છે ને પોતાનું આખું જીવન બરબાદ કરી નાખે છે. અને એટલા માટે કદાચ આવું કહેવામાં આવતું હશે કે ભાઈ આ બધી દોસ્તી યારીથી દૂર રહો ને ભણવામાં ધ્યાન આપો, કંઈક કરો. અત્યારના લોકોએ સમજવાની બહુ જરૂર છે, અને ખાસ કરીને જે ટીનેજર્સ છે, જે બાળકો છે, કે લાઈફ ક્યાંય નથી જઈ રહી. તમારી લાઈફ તમારી જ છે, તમારો ટાઈમ તમારો જ છે, કોઈ નહીં લઈ જાય. પણ જે સમયે જે શોભે જ શોભે. આપણા ગુજરાતીમાં એક કહેવત છે ને, લગ્નના ગીત લગ્ન જ શોભે. હે ને, પછી તમે કોઈના સ્મશાન યાત્રામાં તમે લગ્નના ગીત ના ગાઈ શકો. એવી રીતે તમારી ઉંમર 25 વર્ષ સુધી ભણવાની છે, તમે ભણો. 25 થી 50 વર્ષ તમે ધન કમાઓ, તમે ગ્રહસ્થ જીવન ભોગવો, બરાબર છે. 50 થી 75 વર્ષ વાનપ્રસ્થ આશ્રમ, તમે તીર્થાટન કરો, તમે ફરવા જાઓ, તમે દર્શન કરવા જાઓ, તમે આ બધું કરો. અને સંન્યાસ આશ્રમનો સાચો અર્થ એવો નથી કે તમે ભગવા વસ્ત્ર ધારણ કરીને બેસી જાઓ. સંન્યાસ આશ્રમ એટલે શું કે જ્યારે તમે વાનપ્રસ્થ આશ્રમ દરમિયાન તીર્થાટન કર્યું તે સમયે તમે દરેક જગ્યાને જોઈ, અને જોઈને તમને ખબર પડી કે તમે ગમે ત્યાં જાઓ કાગડા કાળા જ છે. એટલે એક જગ્યાને પસંદ કરીને તમે બેસી જાઓ, અને તમારું જે છેલ્લું જીવન છે એ જીવનને તમે પોતાને જાણવામાં, ભક્તિ કરવામાં, અને વધુમાં વધુ બધી ઇન્દ્રિયોને શાંત કરવામાં. જેવી રીતે કે મૌન રહેવું, આપણે મૌન રહીએ છીએ એટલે આપણી આ વાચા ઇન્દ્રિયને આપણે શાંત કરીએ છીએ. ધ્યાન કરીએ છીએ ત્યારે નેત્ર ઇન્દ્રિયને શાંત કરીએ છીએ. તમે અમુક શિબિરોમાં જશો ને તો તમને કહેશે કે બોલવાનું નહીં, સાંભળવાનું નહીં, બહુ જોવાનું નહીં, બહુ કાંઈ કરવાનું નહીં, એક રૂમમાં રહેવાનું, બંને એટલું મેડિટેશનમાં બેસવાનું. આ શું છે? આપણી ઇન્દ્રિયો ચંચળ છે, આપણું મન ચંચળ છે, આપણને કંઈક ને કંઈક કરવા જોઈએ. હે ને, કંઈ નહીં તો તમે જોજો કે વૃદ્ધાવસ્થામાં નવી વહુ આવી હોય, કેમ ભાઈ 2 ચમચી તેલ નાખ્યો, અમારા ઘરમાં તો 1 જ ચમચી જાય છે. અરે બા, હવે નવું જમો. હે ને, અને એ સમય છે કે જ્યારે તમારે તમારી ઈચ્છાઓને, તમારી ઇન્દ્રિયોને, તમારા મનમાં ઉઠતા વિચાર અને વિકારોને શાંત કરીને પરમાત્મા તરફ પ્રયાણ કરવાનું છે. એ સંન્યાસ આશ્રમ છે. આ ચારેય આશ્રમોની મર્યાદા છે ને, એ મર્યાદા જો માણસ નહીં સમજશે તો એ સમયે આવતા જરાય વાર નહીં લાગે જ્યારે જીવન જલ્દી પૂરું થઈ જશે. કારણ કે આજકાલ બધાને બહુ જલ્દી શરૂ કરવું છે, જેમ તમે કહ્યું એ પ્રમાણે કે બધું બહુ જલ્દી જીવી લેવું છે, એને બહુ શાંતિથી જીવો. ભગવાને આજે પ્રસાદી આપણને આપી છે, આ જીવનરૂપી પ્રસાદી, એની એક એક ક્ષણને માણતા માણતા જીવો. જાગૃતતા એના માટે બહુ જરૂરી છે. અવેરનેસ એટલે કે અવેરનેસ ખાલી પોતાના અધિકારની ના હોવી જોઈએ, અવેરનેસ પોતાના જીવનની હોવી જોઈએ કે એવરી મુમેન્ટમાં હું શું કરું છું, અને મારું આ કરેલું એ કોઈ પણ રીતે સારું પરિણામ આપશે કે નહીં. આપણે અહીંયા બેસીને આજે વાતચીત કરી રહ્યા છે, આ વાતચીતમાંથી જો કોઈ સારું પરિણામ બહાર ના નીકળે, કે આપણી આ વાતચીતમાંથી એક પણ વ્યક્તિને, ઇવન તો આપણા બંનેને પણ એકબીજાને પણ ઉપયોગી થતી કોઈ વાત ના નીકળે તો આપણું આ પોડકાસ્ટ કરેલું એ વ્યર્થ છે. બરાબર છે. તો ઇન એવરી મોમેન્ટ આપણે જે કંઈ પણ કરીએ છીએ કેટલું વર્દી છે, એ અવેરનેસ જો માણસમાં આવી જશે તો જ એ જીવનને જીવી શકશે, અને તો જ એ બધું માણી શકશે. ને અત્યારના ટીનેજર્સને ને ખાસ કરીને હવે જે આવી ગઈ છે જેન ઝી તો પૂરી થઈ ગઈ, પણ હવે તો આલ્ફા જનરેશન પણ આવી ગઈ છે, અને એમને પણ એ સમજવાની જરૂર છે, એમના માતા પિતાને પણ એ સમજવાની જરૂર છે કે લેટ ધેમ લીવ, ને કેમને જીવવા દો. એને તમે બહુ નાનપણથી ના તું આટલા ક્વિઝ રેડી કરી નાખ, આટલી લેંગ્વેજ રેડી કરી નાખ, આ કરી નાખ, તે કરી નાખ, એને એટલું બધું એમાં બિઝી ના કરી દેશો કે એને યાદ પણ નહીં રહે કે મેં મારા બાળપણમાં કોઈ ગેમ રમી હતી કે નહીં.
આપણને તો કદાચ છે ને યાદ છે કે અરે. આપણે ઓલા પાંચિકા રમતા અરે, કેટલી બધી ગેમો યાદ છે. લંગડી રમતા ને બધું ત્યાં એમ કે બહાર રમતા. અત્યારના બાળકોને તમે પૂછો એટલે બસ મોબાઈલ ગેમ. હા, ફોનમાં અમે આ વસ્તુ રમી છે. પણ એ ફોનમાં કેરમ રમવાનો આનંદ કે ફોનમાં સાપ સીડી રમવાનો આનંદ અને તમે આમ બેસીને રમો 4 જણ ભેગા થઈને, એ આનંદ આખો અલગ છે ને આનંદ અત્યારે નથી મળતો. અને એ આનંદ હવે પછીના માતા પિતાઓએ સમજવું જોઈએ કે એમના બાળકોને એ આનંદ આપવો બહુ જરૂરી છે. તો જ એમનો માનસિક એટલો વિકાસ થશે, તો જ એ આજે આપણે સંસ્કૃતિ માટે જે અત્યારે આટલા પ્રયત્ન થઈ રહ્યા છે ને, આપણી સનાતન સંસ્કૃતિ માટે, આપણા સંસ્કારો માટે જે લોકો લડી રહ્યા છે, જે લોકો સમાજને જાગૃત કરી રહ્યા છે કે આપણા સનાતનને ભૂલશો નહીં, આ બધું નહીં ધોવાય. જો એ જનરેશન, જો એ બાળકો સમજતા હશે કે શું કરી રહ્યા છે, જાગૃતતા હશે, સંસ્કાર હશે અને ફિઝિકલ એક્ટિવિટી હશે. કારણ કે તમારું શરીર જેટલી એક્ટિવિટી કરશે ને એનાથી ડબલ તમારું માઇન્ડ એક્ટિવિટી કરશે. તમારું શરીર આમ અજગરના જેમ પડ્યું હશે તો પછી માઇન્ડ પણ પડ્યું જ રહેશે. એટલે બહુ જરૂરી છે કે ફિઝિકલી આપણે બહુ એક્ટિવ રહીએ ને. એટલે થોડું હું ક્યારેય એવું નથી કહેતી કે ફોનને છોડી દો, કારણ કે ફોન હવે કેવું છે કે જીવનનું એક અભિન્ન અંગ જેવું છે ને એમાં ઓલમોસ્ટ બધું છે, તમે એને છોડી ના શકો. પણ જેવી રીતે તમને કેવું ગમે છે ને જ્યારે તમે સ્કૂલમાંથી તમને 1 કલાકની રિસેસ મળે, હા ને, કે 11 થી 5ની સ્કૂલ હોય ને જ્યારે 2 થી 3 વાગ્યાની 1 કલાકની રિસેસ પડે તો કેવો આનંદ આવે છે. એવી રીતે દિવસમાં વધારે નહીં ને તો 2 કલાકની રિસેસ આપો, બરાબર, ફોનને બ્રેક આપો. અને જે કોઈ પણ સાંભળનાર શ્રોતાઓ છે આપણા, એમાં ઘણા બધા ઓવર ઇન્ટેલિજન્ટ લોકો હશે જેમ કહેશે કે મને તો આવા જવાબ મળેલા છે એટલે હું એડવાન્સમાં કહું છું કે દીદી અમે તો 8 કલાક ફોન નથી વાપરતા, સૂઈ જઈએ ત્યારે. તો મેં તો એ તો તમે ઇન્દ્રિય આધીન થયા, હે ને. તો તમે ખરેખર બ્રેક ક્યારે કહેવાય કે જ્યારે ફોન આમ ટેબલ પર તમારા સામે પડ્યો હોય પણ તમે એને અડો ના. તમારા પોતાના પર એ કંટ્રોલ હોવો જોઈએ કે મારે નથી અડવો અને મેં આ નક્કી કર્યું છે. અને એ તમારા ઇન્દ્રિય પર તમારો વિજય છે, એ તમારી એ લાલચ જે છે ફોનને જોઈ લેવાની એના પર તમારો વિજય છે ને, એ એટલું કરી લીધું ને તો ઘણું બધું જીતી જશો. હમણાં જ મેં એક કોટ બોલ્યો હતો, હજુ મેં એ રીલ રિલીઝ નથી કરી, પણ ડેફિનેટલી આ મોબાઈલનું, ફોનનું કેટલું એડિક્શન છે એ જોવું હોય તો ટાઈમર ચાલુ કરવાનું, તમારો ફોન સાઈડ પર મૂકવાનો અને ફ્રી આંખો બંધ કરીને બેસી રહો. તમે કેટલી વાર સુધી એ ફોન નહીં અડી શકતા, એમ કે તમને 10 મિનિટમાં 10 વાર એવું થશે કે હું ફોન લઈ લઉં. અને એ એડિક્શન છે અને એને લીધે અત્યારે કેટલા બધા લોકોને ડિપ્રેશન છે, એન્ઝાઇટી છે, વગર કારણે જે ગુસ્સો આવે છે એટલે કેટલી વખત એવું હોય છે કે કોઈ દુઃખ હોતું જ નથી જીવનમાં, પણ એ લોકો ફીલ કરે છે કે હું દુઃખી છું અને એ લોકો દુઃખી હોય છે. આ જોઈને હા, જેવી રીતે કે આપણે હમણાં આપણા ટોપિકમાં રિલેશનશિપની બહુ વાત થઈ, તો સોશિયલ મીડિયા એ બહુ ઓવર એક્સપેક્ટેશન્સ તમને આપી દે છે કે તમારું પાર્ટનર તમારા માટે આ કરે ને આ કરે ને આ કરે આ કરે. ઓ ભાઈ, તમે ડેઈલી લાઈફમાં આવીને જુઓ, ડેઈલી લાઈફમાં માણસ પાસે શ્વાસ લેવાનો ટાઈમ નથી, રાઈટ. એના માઇન્ડમાં એક આખું ચાલતું હોય કે ભાઈ મારું બાળક છે, એની ફી ભરવાની છે, મારે લાઇટ બિલ ભરવાનું છે, મારે આટલા બિલ્સ છે, મારે આ કરવાનું છે, મારે તે કરવાનું છે. જે કન્ટેન્ટ બનાવનાર લોકો છે ને એને કન્ટેન્ટથી પૈસા મળે છે એટલે એ લોકો કન્ટેન્ટ બનાવે છે ને, નો ડાઉટ એમણે બનાવવું જોઈએ, એ એમનું ઘર ચાલે છે, પણ એ કન્ટેન્ટને તમે રિયાલિટીમાં ના ઉતારી શકો. અને તમે જેવી રીતે કે હું સિરિયલની બહુ મોટી વિરોધી છું, મારી દરેક કથામાં લગભગ હું કહેતી હોય કે સિરિયલ નહીં જોવાની. સિરિયલ બનાવનાર સાથે મારો કોઈ પ્રોબ્લેમ નથી, પણ એટલા માટે કે લોકો છે ને સિરિયલને પોતાની લાઈફ સાથે કમ્પેર કરી નાખે. આ કેરેક્ટર એટલે હું જ છું, જેટલી તકલીફ એને છે એટલી મને છે. અરે ભાઈ, એને દવા નાખીને આંસુ આવે છે, તમે સાચે રડો છો ને કેમ? ડેફિનેટલી, બરાબર. આપણા આંસુ એ બહુ
પ્રિશિયસ છે, એને ગમે તેના સાથે ગમે તેના માટે આપણે ના વહાવવા જોઈએ, પણ છતાંય આપણે વહાવીએ છીએ. કેમ? કારણ કે એને દુઃખ છે, પણ આપણે એ નથી સમજતા કે એ એક્ટિંગ છે, પડદો છે, હે ને એ પડદા પાછળ આ બધું નથી જે તમને લાગે છે. કાલે શું થશે, કાલે શું થશે. ક્યારેય તમે એવું સાંભળ્યું કે તમને ભગવાનનો વિરહ થયો, ભગવાનની યાદ આવી? થવું જોઈએ, બરાબર, કે તમને એમ થયું ક્યારે કાલ સવાર પડે ને હું પાછી માળા કરવા બેસું, કે તમને અચાનક રાત્રે એમ થયું કે મને અત્યારે પાઠ કરવાનું મન થઈ રહ્યું છે. નહીં સાંભળ્યું હશે, પણ તમે જોજો કે આ મોબાઈલ, સિરિયલ, આ બધાનું એવું એડિક્શન છે ને કે કાલે શું થશે, કાલના એપિસોડમાં શું થશે. લોકો એમાં ઊંઘતા નથી ને આપણને એમ થાય પણ કેમ. હા, તમે એને મનોરંજન માટે જોતા હોય તો ઠીક છે, તમે જુઓ, બરાબર, પણ તમે એને લાઈફ સાથે કમ્પેર કરતા હોય તો ક્લિયરલી ના, તમારે એને છોડી જ દેવું જોઈએ. કારણ કે લાઈફ એ રિયાલિટી એ બહુ અલગ વસ્તુ છે. અને હું જો મારી વાત કરું તો હું બહુ પ્રેક્ટિકલી વિચારવાવાળી વ્યક્તિ છું, અને ફેન્ટસી વર્લ્ડથી મારો કોઈ એમ કે કનેક્શન નથી કે આપણે કાલ્પનિક દુનિયાની અંદર જીવતા હોઈએ ને કહેતા હોઈએ. કારણ કે જેમના પાછળ આપણે ચાલીને નીકળ્યા છે એ શ્રી કૃષ્ણ પોતે પણ કલ્પનાને મહત્વ નથી આપતા. જે સામે છે એ જ સત્ય છે. જ્યારે અર્જુન કલ્પનાઓ કરવા બેસે છે કે હું જો યુદ્ધ કરીશ તો મને નરક મળશે, હું જો યુદ્ધ કરીશ તો મને બદનામી મળશે, હું જો યુદ્ધ કરીશ તો મારા બધા સગાવાલાઓને ખોટું લાગશે, મને પાપ લાગશે, આમ થશે, તેમ થશે, આમના વગરનું સુખ મારે નથી જોઈતું, આમના વગર હું રાજ નહીં ભોગવી શકું. આ કાલ્પનિક દુઃખ છે અર્જુનનું. જેમ તમે કહ્યું ને કે કાલ્પનિક દુઃખથી લોકો દુઃખી છે, અર્જુન પણ આ જ રીતે કોઈક રીતે દુઃખી હતા. આ બધું પ્રી પ્લાન્ડ હતું, કે નક્કી હતું કે મહાભારતનું યુદ્ધ થવા જઈ રહ્યું છે, સેનાઓ આમને સામને ઊભી છે, બરાબર જુસ્સામાં અર્જુન હોય છે, અને બસ ખાલી એ મોઢા જોઈને એ બેસી જાય છે કે આમના સામે હું કઈ રીતે લડું એમ. પણ ભગવાન શ્રી કૃષ્ણ ટોટલી રિજેક્ટ કરી દે છે અર્જુનની એ વાતને, કે અર્જુન તારી આ જે વાત છે એ કોઈ પણ રીતે તથ્યપૂર્ણ નથી, કારણ કે તું જે વિચારી રહ્યો છે એ વિચારવાનું કોઈ કારણ જ નથી. યુદ્ધ કરવું એ તારું કર્મ છે, તારું કર્તવ્ય છે, અને તારે તારા કર્તવ્યનું પાલન કરવાનું છે ને એ સત્ય છે. ને ભગવાને એટલે જ કહ્યું છે ને કે કર્મણ્યેવા અધિકારસ્તે મા ફલેષુ કદાચન. એવું નથી કહ્યું કે તમે ફળની આશા ના રાખશો, ફળની ચિંતા ના કરશો. અત્યારે લોકો ડિપ્રેશન અને સ્ટ્રેસમાં જાય છે કારણ કે કરે છે આટલું અને એમને છે કે આટલું ફળ મળે. લોકો પાસે પણ એટલી એક્સપેક્ટેશન હોય છે લોકોને, અને ના, એ તમને નહીં મળે. તમે જે કરો છો એનું તમને યથાયોગ્ય ફળ મળશે, અને કદાચ જો નહીં પણ મળે ને તો એના પાછળ આપણી ક્યાંક ચૂક હશે, અથવા હજી આપણે એનાથી બેટર કરવાની જરૂર હશે. એટલે ભગવાનને ખબર હતી કે માણસ જો ફળની ચિંતા કરશે અથવા ફળને જો એ એક રીતે ફળની કલ્પના કરી લેશે ને તો એ ટોટલ ડિપ્રેશનમાં જતો રહેશે. કારણ કે આપણે આશા બાંધી દીધી. આપણે શું આશા બાંધી કે મેં આજે બીજ વાવ્યું છે અને મારે તો આવતા વર્ષે કેરી ખાવી છે, પણ એ 3 વર્ષ પહેલા ફળ નથી આપવાની, બરાબર છે. અને એ જો આપણે એ વાતને જાણતા હોઈશું કે 3 વર્ષ પહેલા ફળ નહીં આપે તો આપણને કોઈ દુઃખ નહીં થાય. અને જો આપણે નહીં જાણતા હોઈશું તો મારા આંબામાં કઈ તકલીફ છે, મારા ખાતરમાં કઈ તકલીફ છે, બાજુવાળાને કેરી આવી, મારે નથી આવી, પણ ભાઈ એને વાવે 5 વર્ષ થયા અને તારે વાવે 1 વર્ષ, તો સમય આપવો પડશે, હે ને. તો એ ભગવાનને ખબર હતી ને એટલે ભગવાને આ ગીતાજી જેવું જ્ઞાન આપ્યું છે. અને અત્યારના સમયમાં પ્રેક્ટિકલ રહેવું બહુ જરૂરી છે. જો તમે પ્રેક્ટિકલ નથી તો કોઈ પણ રીતે તમે કલયુગમાં સર્વાઈવ નથી કરી શકવાના. કલયુગની અંદર તમે જીવન જીવવા માટે પોતાના પ્રેક્ટિકલ પોઈન્ટ ઓફ વ્યૂનો ઉપયોગ કરો, અને કરવો જ જોઈએ. અને કોઈ વ્યક્તિ એમ કે ને કે પ્રેક્ટિકલ થવું એટલે તમે તો એમ કહો છો કે રૂડ થઈ જાઓ. ના ના ના, રૂડ નહીં, પોતાની જાતને સમજાવો કે મારા સાથે કંઈક સારું થઈ રહ્યું છે એના પાછળ પણ કારણ છે, અને ખોટું થઈ રહ્યું છે એના પાછળ પણ કારણ છે. જ્યારે સારું થાય છે તો આપણે ઓલવેઝ રેડી હોઈએ છીએ કહેવા માટે કે મારી મહેનતનું પરિણામ, અને ખોટું થાય ત્યારે
ભગવાને મારા સાથે ખોટું ખોટું કર્યું. એને આપણા સાથે સારું કે ખોટું કંઈ પણ કરવાનો કોઈ ઇન્ટરેસ્ટ નથી. બરાબર છે. એ જ કરે છે જે આપણે આપ્યું હોય છે, જેવું આપણે કર્મ કર્યું હોય છે એનું જ પરિણામ આપણને મળે છે. એક જ વસ્તુ જે ભગવાન આપણા સાથે કરે છે ભક્તિના કારણે, કે જો તમે સમર્પિત હોવ, જો તમે ભક્તિ કરતા હોવ, જો તમારા અંદર એમના માટે એવી સમર્પિતતા હોય કે હું આ બધું કર્મ તમને અર્પિત કરું છું ને તમે એનું જે પરિણામ આપો એ, તો એ ખાલી કેવું ને કે ધક્કો મારવાનું કામ કરે છે, કે એ થોડું આગળ વધારી આપે છે. જે રીતે એક ડગલાથી બીજું ડગલું માંડીને ચાલતા તો બાળકે પોતે જ શીખવાનું છે, પણ આંગળી પકડીને માતા પિતા સહારો આપે છે કે બેટા તું પડે નહીં, તું ચિંતા ના કર. ભગવાન માત્ર આટલું જ કરે છે કે પગ તો તારે જાતે જ ઉપાડવો પડશે, પણ હું તને પડવા નહીં દઉં. આટલી જવાબદારી ભગવાનની હોય છે. એટલે પ્રેક્ટિકાલિટી એ શીખવી બહુ જરૂરી છે અત્યારે, કે સારું થાય છે તો ડેફિનેટલી આપણું કર્મ છે, ને ખોટું થાય છે તો પણ ડેફિનેટલી આપણું જ કર્મ છે. આજકાલ આપણે જોયું છે કે મિત્રતા, હવે મિત્રતાનું નામ આવે એટલે સૌથી પહેલાં સુદામાનું અને કર્ણનું નામ આવે, પણ એક મિત્રતા એવી પણ હતી જે શ્રી કૃષ્ણ અને દ્રૌપદીની વચ્ચે હતી. અને આજકાલ લોકો ફિમેલ અને મેલની મિત્રતા હોય છે, અમુક લોકો એને ખરાબ ગણતા હોય છે, અને અમુક વાર એ લોકોને પણ એની મર્યાદા ખબર નથી હોતી. તો એ વિષય પર જરા કંઈ પ્રકાશ આપો. એક્ઝેક્ટલી, કે મિત્રતામાં મર્યાદા હોવી બહુ જરૂરી છે. અને જ્યારે સ્પેશિયલી ઓપોઝિટ જેન્ડરની હોય કે મેલ અને ફિમેલની મિત્રતા હોય, તો શ્રી કૃષ્ણ અને દ્રૌપદીની જે મિત્રતા હતી એ મિત્રતામાં મર્યાદા હતી, મજાક પણ હતી, અને શ્રી કૃષ્ણની સહાય પણ હતી. કે કૃષ્ણની દિવ્યતા એ દ્રૌપદીજી જાણે છે, પણ ક્યારેય એવો ખોટો ફાયદો દ્રૌપદીજીએ નથી ઉઠાવ્યો કે મને આમ મદદ કરી દો ને, મને આ કરી દો ને, એવું દ્રૌપદીજીએ નથી કર્યું. અને જ્યારે દ્રૌપદીજીને જરૂર પડી છે ત્યારે ક્યાંય કૃષ્ણ નથી ભાગ્યા, ત્યારે કૃષ્ણ હંમેશા આવીને ઊભા છે. કૃષ્ણ કેવા છે? તો કૃષ્ણ એવા છે જે દ્રૌપદીજીના 999 ચીર પૂરનાર મિત્ર છે. તો અત્યારના સમાજમાં જો મિત્રતાની વાત આવે તો મિત્ર એને કહેવાય જે પોતાની ફિમેલ મિત્રની એમ કહેવાય કે એની જે ઇજ્જત છે એ બચાવી શકે, એને રિસ્પેક્ટ આપી શકે, એ મિત્રતાની મર્યાદાને સમજી શકે. આજકાલ આપણે ઘણા બધા એવા કિસ્સાઓ જોતા હોઈએ છીએ, સ્ટોરીઝ સાંભળતા હોઈએ છીએ કે હસબન્ડ વાઈફ વચ્ચે ઝઘડો થઈ ગયો. કેમ? તો કે બેનનો કોઈ મેલ ફ્રેન્ડ છે એના કારણે. પહેલી વસ્તુ, જો મિત્રતામાં પવિત્રતા હોય ને તો આવા ઝઘડા કદી થતા નથી. કારણ કે જે રીતે એક સ્ત્રીમાં એ શક્તિ છે કે એ પોતાના પતિને કે પુરુષને જો કોઈ બીજી સ્ત્રી સાથે જોડાય ને તો પારખી લે, એવી જ રીતે પુરુષમાં શક્તિ છે કે જો પોતાની પત્ની કોઈ બીજા પુરુષ સાથે જોડાય ને તો એ પારખી લે. એટલે જો તમારી મિત્રતામાં પવિત્રતા છે ને તો ક્યારેય તમારા કોઈ પણ સંબંધ તૂટતા જ નથી. અને એના ઘણા બધા ઉદાહરણો આપણા સમાજમાં છે કે આજે પણ મેલ ફિમેલ મિત્રતા પણ હોય, અને ઉપરથી એ બહેનના હસબન્ડ સાથે ભાઈની વધારે સારી મિત્રતા થઈ ગઈ હોય, આવું પણ બનતું હોય છે. પણ દરેક પુરુષે સમજવું જોઈએ કે જ્યારે કોઈ એક છોકરી કે સ્ત્રી સાથે જ્યારે મિત્રતાનો સંબંધ બાંધે તો કઈ કઈ મર્યાદા હોય. એક, મિત્રની દ્રષ્ટિ ક્યારેય મુખથી નીચે નથી જતી. મિત્ર જ્યારે હોય ને ત્યારે મિત્રની દ્રષ્ટિ મોઢાથી નીચે જતી જ નથી, અને આંખમાં આંખ નાખીને વાત કરવાની જેનામાં હિંમત હોય એ જ સાચો મિત્ર હોઈ શકે. અત્યારના મિત્રો તો એવા છે કે કોઈ રિલેશનશિપ તૂટી જાય તો એમ કે હું છું ને, હું રાહ જોઈને જ બેઠો હતો, હું તો પહેલેથી જ પસંદ કરતો હતો. તો ભાઈ પહેલેથી જ બોલો, હે ને? જ્યાં સુધી તમારી મિત્રતામાં કમ્યુનિકેશનની ક્લેરિટી નથી, જ્યાં સુધી તમે ફ્રીલી કમ્યુનિકેટ નથી કરી શકતા, પોતાના મનની ભાવનાઓ એકબીજાને નથી કહી શકતા, તો એ મિત્રતા છે જ નહીં.
એક જાતનું કપટ જ કહેવાય ને? હા, એ કપટ છે હે ને, કે તમે ક્યાંક ને ક્યાંક અંદર એવું ઈચ્છો છો કે આના સાથે આ થઈ જાય તો મને અને કીધા વગર ફાયદો મળી જાય. તમે કહીને કરો તો એ કપટ ના કહેવાય, પણ કીધા વગર જે ફીલ હોય તમારી એ એક્સપ્રેસ ના કરી શકતા હોય તો એ કપટ કહેવાય. અને દ્રૌપદીજી અને ભગવાન શ્રી કૃષ્ણની મિત્રતાની જ્યારે વાત આવે ત્યારે અંતે જ્યારે શ્રીમદ ભાગવતજીમાં તમે જુઓ ત્યારે અંતે ભગવાન શ્રી કૃષ્ણની રાણીઓ સાથે નો એક સંવાદ છે દ્રૌપદીજીનો એક, કે જ્યારે દ્રૌપદીજી કૃષ્ણ વિશે ભગવાનની રાણીઓને સમજાવતા હોય છે અને કૃષ્ણની પોતાની સાથેની મિત્રતા વિશે એક વાત કરતા હોય છે. આમ એક મહાભારતનો પ્રસંગ છે ને આપણે ભાગવતજીમાં પણ એને લેતા હોઈએ છીએ, કે ત્યારે દ્રૌપદીજી કહે છે કે તમને તો શ્રી કૃષ્ણ અર્ધાંગ તરીકે મળ્યા, એ તો તમે તો ભાગ્યશાળી છો, પણ મારા જેવી અનેક સ્ત્રીઓ જેને કૃષ્ણ મિત્ર તરીકે મળ્યા, એક એવા મિત્ર જેને એ કંઈ પણ કહી શકે છે, જેને પોતાનું દુઃખ કહી શકે છે, સુખ કહી શકે છે, પોતાની જરૂરિયાત કહી શકે છે, અને ક્યારેક વગર કીધે પણ એ પોતાના મિત્રને પોતાના નેત્રથી સમજાવી શકે છે કે હું અહીંયા મજબૂર છું, તમે આવીને મારી મદદ કરો. અને શ્રી કૃષ્ણએ દરેક સ્થાને દ્રૌપદીજી માટે જઈને ઊભા રહ્યા છે ને એમને મદદ કરી છે. મિત્રતા શ્રી કૃષ્ણની ગોપીઓ સાથે પણ હતી, ગોપીઓ સાથે પ્રેમ તો હતો પણ સાથે સાથે મિત્રતા પણ તો હતી. ત્યારે જ તો ગોપીઓ એમ કહી શકતી હતી કે તું તો છલિયો છે, તું તો કપટી છે, તું તો આ છે, તું તો તે છે. બાકી મિત્રતા જ એક એવો પારદર્શક સંબંધ છે કે જેમાં તમે મિત્રને કંઈ પણ કહી શકો છો ને ખોટું લગાડીને ના બેસે. અને જો જ્યાં ક્યાંય પણ તમારે પંપાડવું પડે ને ખોટું લાગી ગયું ને આમ ને તેમ ને આ બધી ફોર્માલિટીઝ કરવી પડે ને તમે એઝ ઇટ ઇઝ ના રહી શકો જેવા તમે છો, તો મિત્રતા બહુ કાચી છે. વિધાઉટ જજ કર્યા વગર જે માણસ તમારી જોડે રહે તે મિત્ર કહેવાય. ડેફિનેટલી. હવે જાણીશું કે તમે કઈ કઈ કથાઓ અત્યારે કરાવો છો અને જાણી છે અને સમજી છે તમે. હું શ્રી રામચરિતમાનસ અને શ્રીમદ ભાગવત, શ્રીમદ દેવી ભાગવત, શિવ મહાપુરાણ, નર્મદા પુરાણ આટલા ટોપિક પર કથા કરું છું. અને હવેથી ગરુડ પુરાણ પર પણ, હજી સુધી ગરુડ પુરાણની એક પણ કથા મેં નથી કરી, પણ હવે એના પર અભ્યાસ ચાલુ છે. એટલે ભવિષ્યમાં એ પણ, કારણ કે અત્યારે લોકોને જીવનથી વધારે મૃત્યુ વિશે જાણવાનો બહુ શોખ છે. મૃત્યુ વિશે જાણવું એ કંઈ ખોટું નથી, કારણ કે મૃત્યુથી મોટું કોઈ સત્ય નથી. પણ જો તમે એને ખોટી રીતે જાણવા માંગતા હોય, કે ઘણા બધા લોકો મારા પાસે આવે છે જેને આત્માઓ સાથે સંપર્ક કરવો છે ને, જેને પોતાના પિતૃઓ વિશે જાણવું છે, ત્યાં મજામાં છે કે નહીં, કરે છે કે નહીં. આપણા શાસ્ત્રમાં આ બધા પર એક ફૂલ સ્ટોપ લગાવેલું છે ને એક પ્રતિબંધ છે કે તમે મૃત્યુ પછીની દુનિયા કે મૃત્યુ બાદ શું થાય છે એના વિશે ના જાણો. કારણ કે એ પછી તમને એક અલગ દુનિયામાં લઈ જાય છે, એ તમારી માનસિકતા બદલી નાખે છે, એ તમારા જીવન જીવવાની ઈચ્છાને તોડી નાખે છે. અને એટલે જ આપણને સ્વર્ગ અને નર્ક બતાવ્યા છે કે જો તમે સારા કર્મ કરશો તો આ થશે, ખોટા કરશો તો આ થશે. અને એ આપણા સાથે થવાનું જ છે મૃત્યુ પર્યંત કે જીવન દરમિયાન. આપણે સ્વર્ગ અને નર્ક જીવન દરમિયાન પણ ભોગવીએ છીએ, કે તમે ઘણા બધા લોકોને જોજો કરોડોપતિ છે પણ સુખી નથી અને કર્મના કારણે, અને ઘણા બધા છે જેના પાસે માપનું છે પણ એ સુખી છે, મનથી સંતોષી છે, આનંદી છે, કર્મના કારણે. એટલે ગરુડ પુરાણ એક એવું પુરાણ છે કે જે આપણને આપણે એ સમય દરમિયાન સાંભળવું જોઈએ જ્યારે જે રીતે ભાગવતજીનું છે કે જ્યારે કોઈનું મૃત્યુ થયું હોય એના પછીના જે 13 દિવસો હોય છે એ દિવસોની અંદર જ શ્રીમદ ભાગવત અને ગરુડ પુરાણની કથા થતી હોય છે. એ સમય અત્યારે બધા બહુ પ્રેક્ટિકલ થઈ ગયા ને એટલે કોઈના મૃત્યુનો કોઈને એટલો શોક નથી હોતો. બહુ ઓછા લોકો હોય છે જેને ખરેખર દુઃખ હોય છે. બાકી મૃત્યુ પર્યંત જ્યારે પરિવાર એક એવા સમયગાળાથી પસાર થતો હોય કે હવે આગળ શું થશે, કઈ રીતે જીવીશું, જીવન કઈ રીતે ચાલશે, ઘર કઈ રીતે ચાલશે,
પત્નીને કે બાળકોને એવા વિચાર આવતા હોય કે અમે પણ પાછળ મરી જઈએ, એ સમયે આ કથાઓ બહુ કામ લાગતી હોય છે. અને એ સમયે આપણને સત્ય બતાવતી હોય છે કે એમણે એમનું કર્મબંધન પૂરું કર્યું, તમારે તમારું પૂરું કરવાનું છે. અને એમના માટે આંસુ તમે જેટલા વહાવો છો એના કરતાં વધારે તમે એવા કયા કર્મ કરી શકો છો જેનાથી એ જીવ આગળ જઈ શકશે કે એને મોક્ષ કે સુખ મળી શકશે. એટલે હવેથી ગરુડ પુરાણ પણ કરવાની ઈચ્છા છે. અને આ જે બધી કથાઓ છે દરેક કથાઓમાંથી મને ખૂબ શીખ મળી છે. જાણકારીના સાથે સાથે જ્ઞાનના સાથે સાથે સત્ય કે જે આપણા સનાતન સંસ્કૃતિમાં છુપાયેલું છે અને જેને તમે જેટલું બહાર કાઢો ને એટલું ઓછું છે એવું છે. અને એની અંદર તમને માત્ર ગીતાજી જ બધા જાણે છે એટલે બધા કહે છે કે કોઈ પણ પેજ ખોલો ને તમને તમારા પ્રોબ્લેમનું સોલ્યુશન મળશે. હું કહું છું કે તમે કોઈ પણ શાસ્ત્ર લઈ લો, આપણા 18 પુરાણમાંથી કોઈ પણ પુરાણ લઈ લો અને તમે રેન્ડમલી પેજ કોઈ પણ ખોલો, તમને તમારા પ્રોબ્લેમનું સોલ્યુશન મળશે, ડેફિનેટલી મળશે. ઘણો સમય થઈ ગયો છે, આજનો પોડકાસ્ટ બહુ લાંબો થઈ ગયો છે, બધી બહુ વાતો પર હજુ પણ ચર્ચા કરવી છે, પણ એ આપણે નેક્સ્ટ ટાઈમ રાખીશું. થેન્ક યુ સો મચ, તમે અહીં આવ્યા અને આપણે આટલી મસ્ત વાતો કરી. ડેફિનેટલી આજની વાતો કેટલા ટોપિક મારથી કવર નથી થયા, પણ જે વાતો થઈ છે એ બહુ પ્રેક્ટિકલ છે અને અત્યારના જીવન માટે બહુ જરૂરી છે લોકો. બિલકુલ. તો બહુ જ મજા આવી. થેન્ક યુ સો મચ. થેન્ક યુ સો મચ. આપે પણ મને બોલાવી અને જેટલા વધારે લોકો આ પોડકાસ્ટને જોશે અને સાંભળશે, કારણ કે તમારી પણ એનર્જી એવી છે અને તમારા પ્રશ્નો પણ એવા છે કે જે લોકોને ઉપયોગી છે, એટલે પોડકાસ્ટમાં ખરેખર ખૂબ મજા આવી. થેન્ક યુ. થેન્ક યુ. જય શ્રી કૃષ્ણ. જય શ્રી કૃષ્ણ.